શરણ ગ્રહણ કરે છે. તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો એટલે કે વેપારી તથા શૂદ્રો, શ્રમિકો હોય તો પણ તેઓ પરમગતિ પ્રાપ્ત કરે છે. कि पुनर्ब्राह्मणाः पुण्या भक्ता राजर्षयस्तथा अनित्यम सुखम लोक मिमं प्राप्य भजस्व माम. તો પછી ધર્માત્મા, બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવાનું જ શું હોઈ શકે. માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દો. मन्मना भव मद्भक्तो मद्याजी मा नमस्कुरु मामे वैश्यसि युक्त्वेत्त्वमात्मानं मत्परायणः. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. ओम तत्सदिति श्रीमद्भगवत गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुन संवादे राजविद्या राजगुह्य योगो नाम नवमोऽध्यायः. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम હરે હરે. हरे कृष्ण माता जी, हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ જ સ્પષ્ટ ઉચ્ચારો સાથે 9મા અધ્યાયના અત્યંત અદ્ભુત શ્લોકોનું પઠન કર્યું છે અલ્પા માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. અને રોશની માતાજીએ આપણને પ્રભુપાદના શબ્દોના અનુવાદ સંભળાવ્યા. પ્રભુપાદના શબ્દોના અનુવાદ એ બહુ જ જેને કહેવાય કે અત્યંત મહત્વના, કારણ કે કૃષ્ણજી આપેલા. આજે સવારે જ ચર્ચા થતી હતી કે બ્રુહી શબ્દ જે છે એનો ઇંગ્લિશ મિનિંગ થાય ટેલ, કહો. પણ પ્રભુપાદે એનો જે અનુવાદ કર્યો છે એમાં કીધું છે કૃપા કરીને કહો. જેવી રીતે નમિષારણ્ય ઋષિઓ જે છે એ સુત ગોસ્વામીને કહે છે. એટલે પ્રભુપાદના શબ્દોના અનુવાદ પણ જે છે એ અલભ્ય હોય છે, કૃષ્ણજીના મુખેથી આવેલા. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે આ રીતે જ શ્લોક પઠનની સેવામાં ભાગ તમે બધા લો. અને બધા જ પાર્ટિસિપન્ટ બી જે વહેલા આવેલા છે શ્લોક પઠન સાંભળવા માટે અને અનુવાદ સાંભળવા માટે, એમનો પણ હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. હરે કૃષ્ણ વિલાસજી, અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. So all those sincere participants who come ahead of time, એમના માટે એક મોટું હરી બોલ. हरि बोल. હરી બોલ. હરી બોલ. તો આજે 9મા અધ્યાયનો બીજો ભાગ આપણે જોવાનો છે. ઓકે, તો આપણી સાથે છે અતુલાજી અને પ્રભુજી, લવ બારોટજી. હરે કૃષ્ણ. નિર્મલા બારોટજી, ગાયત્રી મેવાડાજી, પ્રજ્ઞા વ્યાસજી, અમરીશ પટેલ પ્રભુ, પ્રતિક વિસ્પુતે પ્રભુ. હરે કૃષ્ણ પ્રતિક પ્રભુ ફ્રોમ સુરત. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. વેલકમ. યસ. આરતી માતાજી, હરે કૃષ્ણ. નેહા શાહજી, જાનકીજી, વંદનાજી, અલ્પનાજી, દિવ્ય પટેલજી, યાત્રીજી, બેલા શાહજી, જલ્પાજી, રૂચાજી અને અનુરાધાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્વાગત છે બોલ. બધા. હરે કૃષ્ણ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આહા, હરી બોલ. સો નાઇસ. ઓકે, તો આજે આપણે 9મો અધ્યાય શરૂ કરીએ. બાકીના શ્લોકો એ પહેલા ગઈકાલે રિવિઝન કર્યું હતું, એ ઉપરાંતનું રિવિઝન પણ કરી શકાય છે, પણ we will have something else before that. પહેલા એક નાનું આપણે કીર્તન લઈ લેશું. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને
નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી ભાષ્યાપ્ત દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય જય પ્રભુપાદ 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 હરિ ગૌર હરિ બોલ નિતાય ગૌર હરિ બોલ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપણે હરે કૃષ્ણ આપણે 9મા અધ્યાયમાં ક્યાં સુધી જોયું હતું એનું એક શોર્ટ રિવિઝન કરી લઈએ આપણે, કારણ કે ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ અને ધેટ વિલ હેલ્પ અસ ટુ અન્ડરસ્ટેન્ડ સો મેની થિંગ્સ. અને 9મો અધ્યાય જે છે એ આમ જોવા જાવ તો સેન્ટરમાં આવે છે. 18 અધ્યાયમાં વચ્ચેનો અધ્યાય, અને ભગવાને એને જેને કહેવાય ટોપ સિક્રેટ નોલેજ કીધું છે, રાઈટ? ટોપ સિક્રેટ. આપણે સિક્રેટ જોયું, હાયર સિક્રેટ જોયું, અને આ શું છે? ટોપ સિક્રેટ છે. એટલે હાયર ધેન ધ અર્લિયર ટોલ્ડ સિક્રેટ. પહેલા જે કાંઈ પણ કીધું ભગવાને એના કરતાનું આ જે છે એ ઉચ્ચતમ જ્ઞાન છે, ઉચ્ચતમ. બરાબર? તો આ જે જ્ઞાન છે એ જ્ઞાનને ભગવાને રાજવિદ્યા પણ કીધી છે. રાજવિદ્યા એટલે શું? રાજવિદ્યા એટલે પ્રિન્સલી નોલેજ. પ્રિન્સલી નોલેજ એટલે કે એવું જ્ઞાન કે જે પહેલા રાજાઓને આપવામાં આવતું હતું. રાજાઓને એટલા માટે કે રાજાઓ પોતાનું રાજ્ય એવી રીતે કરે કે જેથી સામાન્ય જનતા જે છે એ સાચા રસ્તે ચાલે અને પોતાના જીવનનો જે મિનિંગ છે, જે મતલબ છે એ અચીવ કરી શકે, એને હાસિલ કરી શકે, ધ્યેયને સમજે અને એને હાસિલ કરી શકે. કારણ કે આપણે આગળ જોયું ને કે યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તત દેવે તરોજના. એટલે જેમ જેમ શ્રેષ્ઠ લોકો, લીડર કે જે સામાન્ય જનતા માટે જે દાખલા સ્વરૂપ હોય એવા લોકો જેવું આચરણ કરે એવું મોટા ભાગના લોકો કરતા હોય છે. ઘરમાં પણ કે પિતા કે માતા જેવું આચરણ કરે, બાળકોને કહેવું ના પડે, એ પ્રમાણે ઓટોમેટિક એ કોપી કરતા થઈ જાય, રાઈટ? એટલે એવી રીતે સમાજમાં પણ એવું છે. તો આ જે જ્ઞાન છે, પ્રિન્સલી નોલેજ, જે રાજવિદ્યા છે, એ જે શાસકો હતા એ આ ટોપ સિક્રેટને જાણતા હતા અને એના કારણે સમગ્ર જનતાને એનો લાભ મળતો હતો. એટલે ખૂબ જ જેને કહેવાય કે આપણા માટે દિવ્ય જ્ઞાન છે. એકે એક એના જે પહેલું છે, એકે એક એના જે પોઈન્ટ છે, એ બધા જ આપણને હૃદયસ્પર્શી લાગે અને ખૂબ જ જ્ઞાન આપી જાય જીવનમાં ઉતારવા માટેનું પણ. અને આ ભક્તિ યોગનું વિજ્ઞાન છે. એટલે ભક્તિ યોગનું જે વિજ્ઞાન જે છે એ સાયન્સ જે છે એ ઇમિડિયેટલી કોન્સેપ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ તમને સમજ પડી જાય, પણ જેમ જેમ તમે જીવનમાં ઉતારતા જાઓ એમ તમને એનું જેને કહેવાય ને કે ઇફેક્ટ હોય ખબર પડે. આપણા સાથે તમે જુઓ છો પહેલા અધ્યાયથી લલિત કુમાર વેદ પ્રભુ આવતા હતા, બરાબર? એ બે હમણાંથી નથી આવી શકતા.
એમને રીઝન એમને કીધું કે ઇન્ફેક્શન થયું છે, તાવ આવે છે અને એડમિટ પણ થવું પડે છે, એટલે નથી આવી શક્યા. પણ એ લખે છે કે મારી સાથે આવું કેમ થાય છે એ સવાલ હવે નથી થતો. મારી સાથે તો એટલું જ થયું, આટલું જ થયું, એનો આનંદ રહે છે. વિચારો, આખો પર્સપેક્ટિવ બદલાઈ જાય, આપણી જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય. અને આપણે એક દાખલાની પણ વાત થઈ હતી કે ભગવાન જે છે 2 જણા એના પગલા બતાવે છે કે તું તારી સાથે જ હતો સમુદ્ર કિનારે. પછી જયારે એક પગલા થઈ જાય છે ત્યારે વ્યક્તિ કહે છે મારા જીવનમાં જયારે સૌથી વધારે તકલીફ હતી ત્યારે તમે નહોતા મારી સાથે. ભગવાન કહે છે કે ભાઈ એ જે પગલા છે એ મારા છે, મેં તને ખોળામાં ઉપાડેલો છે, હાથમાં ઉપાડેલો છે, રાઈટ. એટલે સુડીનો ઘાસ સોયથી ટળી જાય, આપણને એવું રિયલી મહેસૂસ થાય, ખબર પડે કે યસ આ વસ્તુ જે છે એમાંથી હું બચી ગયો. એટલે એ જે છે આપણું કન્વિક્શન આવતા કે આપણને શ્રદ્ધા જે છે એ ડેવલપ થતા થોડોક સમય લાગે, ડિપેન્ડિંગ અપોન કે આપણે એમાં કેટલી ઉત્સુકતાવશ અને કેવા સરસ આપણને સત્સંગ સાંભળે છે, એ બહુ મોટી વસ્તુ છે. અને ગઈકાલે જે આપણે પ્રભુપાદના શબ્દો બુકમાંથી જે પ્રભુપાદે ભાવાર્થ લખ્યો છે પહેલા શ્લોકનો, એ આપણે વાંચ્યો હતો. સારામાં સારો અને બેસ્ટમાં બેસ્ટ ઇલાજ કયો છે? કાનથી સાંભળવાનો. કૃષ્ણજીને કાન દ્વારા આપણા હૃદયમાં પ્રવેશવું, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અંદર બેસાડવું, એ બહુ એમના માટે જેને કહેવાય ને કે ઇઝીએસ્ટ, ફાસ્ટેસ્ટ અને સ્યોરેસ્ટ વે છે. એટલે સરળમાં સરળ, ઝડપીમાં ઝડપી અને એકદમ નક્કી વાળો રસ્તો છે. નક્કી વાળો કે અમુક કલાકનું, અમુક સમયનું આપણું શ્રવણમ થાય ને, ઓટોમેટિકલી આપણું અપગ્રેડેશન થાય. પેલા એકાઉન્ટમાં અપગ્રેડેશન હોય છે ને કે તમે નોર્મલ એકાઉન્ટમાંથી હવે તમે પ્રિવિલેજ એકાઉન્ટમાં આવી ગયા, પછી સુપર પ્રિવિલેજ એકાઉન્ટ, રાઈટ, કે એમના માટે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ હોય, રાઈટ, એવી રીતે. એટલે આપણે જેમ જેમ શ્રવણમ વધારીએ, ધ કી, જે માસ્ટર કી જે છે ને આની, આ જે ડિવોશનલ સર્વિસના સાયન્સની, ભક્તિમય સેવાના વિજ્ઞાનની, એની જે ચાવી છે, એ ચાવી શું છે? શ્રવણમ. બસ એક વસ્તુ જો આ થઈ ગઈ આપણા જીવનમાં તો ધીરે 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 એવું ટ્રાન્સફોર્મેશન કે જીવનમાં એવું અલભ્ય પરિવર્તન આવે છે ને કે તમારું હૃદય જે કહેવાય કે એવી અનુભૂતિથી ભરાઈ જાય કે તમને એમ લાગે કે હે ભગવાન, કેટલી કૃપા કરી નાખી, આટલી તો હું એને લાયક નથી, આટલી મેં આશા પણ નહોતી રાખી. એવી આપણને અનુભૂતિ થાય. ભલે જીવનના પ્રસંગો કે જીવનના ચડતી પડતી સુખ દુઃખ, તાળ ગરમી, એ બધું એમનું એમ જ રહેશે. એમાં કદાચ ભાગ્યે જ કંઈ બહુ ચેન્જ લાગે આપણને લાગે. કદાચ ઘણી જગ્યાએ તો સૂડીનો સોયથી ટળી જતો હોય, આપણને ના ખબર પડે, પણ આપણને લાગે કે હજી બધું એમનું એમ જ ચાલે છે. છતાં પણ આપણું એને જોવા પ્રત્યેનું જે પર્સપેક્ટિવ છે, વિઝન છે, આપણા જે વિચારો છે, એ તદ્દન બદલાઈ જાય. તમને જે કહેવાય ને કે ગ્રેટફુલનેસ, એટલે કે આભાર વસ્તાની લાગણી ઉત્પન્ન થાય. એ આપણે જેને કહેવાય કે મહેનત કરીને ના જનરેટ કરવી પડે. એકચ્યુઅલી ગ્રેટફુલનેસ અથવા આભાર વસ્તા ઉપર ઘણા બધા પાશ્ચાત્ય જે સાયકોલોજીસ્ટ છે કે ઘણા બધા વિચારકો છે, ફિલોસોફિક્સ, એમને બધાએ પણ એમની ઉપર પુસ્તકો લખ્યા છે કે લાઈફને વિધાઉટ ડુઈંગ એની ચેન્જ, જો તમારે એને અમેઝિંગલી જેને કહેવાય કે વન્ડરફુલ કરવી હોય, કે બહુ જ સરસ આપણું જીવન થઈ જાય, તો એક આ ગુણ છે ને એ બહુ જરૂરી છે કે આભાર વસ્તાનો. અને જેમ જેમ આપણે સાંભળતા જઈએ છીએ, શ્રવણમ થતું જાય, એમ આપણે ભગવાનની ગુણ, ભગવાનના રૂપ, ભગવાનની લીલાઓ, ભગવાનનું નામ, એ બધાની સાથે ભગવાનનું ધામ, અને ખાસ કરીને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તદીય, જે શિવજીએ પાર્વતીજીને કીધું કે વિષ્ણુની ભક્તિ શ્રેષ્ઠ છે, પણ એનાથી પણ શ્રેષ્ઠ તદીય, વિષ્ણુને જે પ્રિય છે, વિષ્ણુની જે સેવા કરે છે, એને જો તમે આરાધના કરો તો દેટ ઇઝ ઇવન બેટર ધેન દેટ. કારણ કે એમાં ભગવાનને વધારે ખુશી મળે છે કે મારા ભક્તો ગ્લોરીફાય થાય છે. ભગવાનને અર્જુન કહે છે ને કે તમે આ બધાને મારી નાખો ને, મને શું કામ આ પાપ કરાવો છો? ભગવાન શું કહે છે? ના, દેટ ઇઝ નોટ માય જોબ. મારે તો મારા ભક્તને પ્રસિદ્ધિ અપાવવાની છે, મારા ભક્તને મારે જેને કહેવાય કે ખ્યાતિ અપાવવાની છે, નહીં કે મારે લઈ લેવાનું છે. મારે કરવું હોય તો આંખનું એક પલકું પટકાવું ને, અહીંયા આગળ જે ઊભી છે 18 અક્ષોની સેના 1 મિનિટમાં સાફ થઈ જાય. એના માટે ભગવાનને આવવાની પણ જરૂર નથી આ ધરાતલ પર. ભગવાન ધરાતલ પર શેના માટે આવે છે? પરિત્રાણાય સાધુનામ. બાકી વિનાશાય દુષ્કૃતમ તો છે, એમની શક્તિઓ પણ કરી શકે. એક કોરોના આવ્યો, કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, રાઈટ. કોઈ પણ એક વિશ્વ યુદ્ધ થઈ જાય,
સામાન્ય, તો અણુબોમ્બ ઝીકાય કેટલા લોકો મરી જાય. એટલે એના માટે ભગવાનને આવવાની જરૂર નથી. ભગવાન આવે છે કે એ પોતાના ભક્તો સાથે એમ સરસ રીતે લીલા કરી શકે. અને બીજું એક આગળનો પોઈન્ટ છે કે એ લીલા કરે. દાખલા તરીકે આ ભગવાન આવ્યા અને કુરુક્ષેત્રના યુદ્ધમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું. એ કર્યું એનો પર્પસ એવો નહીં કે ખાલી અર્જુનને ઉગારી લે કે અર્જુન દ્વારા બીજા ઘણા બધા જે લોકો હોય એમને ઉગારી લે, એવું નહીં. આજે 5,500 વર્ષ પછી હું ને તમે બધા આવવાના છીએ, એ બી એમના ધ્યાનમાં હતું. એમના તો ત્રિકાળ જ્ઞાની છે, બરાબર. એમની પાસે બધું જ ક્લેરિટી છે, કોણ ક્યારે આવવાનું છે, કયા સ્વરૂપે આવવાનું છે, ટાઈમ એન્ડ અગેન. તો આપણે બી ટાર્ગેટ છીએ. એટલે એ ભગવાન એકવાર લીલા કરે, એ લીલા જે છે એ કન્ટિન્યુઅસ, જે કહેવાય કે લાખો કરોડો લોકોને ઉદ્ધાર કરવા વાળી બની રહે. વારે વારે આપણે સાંભળીએ, આપણે જે ભાગવતમ કહેવાય છે ત્યારે પણ નૈમિષારણ્ય ઋષિઓને ખૂબ આનંદ થાય છે. કેમ? તો કે અમારું એકલાનું ભલું નથી થવાનું. આ ભાગવતમ તમે અમને કહી રહ્યા છો, તો હવે તો લાખો વર્ષો, કરોડો વર્ષો સુધી દેટ વિલ હેલ્પ. એવી રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. આપણે એને સરસ રીતે અર્જન કરવાનો પ્રયત્ન કરીએ. જસ્ટ ટુ હેવ ફ્યુ ક્વેશ્ચન્સ બિફોર વી સ્ટાર્ટ. થોડાક પ્રશ્નો લઈ લઈએ કે જેથી કરીને એક સરસ રિવિઝન થઈ જાય, બરાબર ને? તો કોઈ મને એ કહેશે કે ભગવાને કહેલું પહેલું સિક્રેટ નોલેજ કયા અધ્યાયમાં આવે છે અને એ શું છે? ઓકે, અનમ્યુટ કરવા માટે અમરીશ પ્રભુ સેવા આપશે. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હા, એટલે યસ. તો બહુ સરળ સવાલ છે, કાલે પણ ચર્ચા કરી હતી. એટલે મને આશા છે કે તમને બધાને અઘરો નહીં લાગે. અને અઘરો લાગે તો પણ આ રિપીટેશનના ભોગે પણ આ સવાલનો ચર્ચા કરવી જરૂરી છે, રાઈટ? પહેલું જે ગુહ્ય જ્ઞાન, જેને કહેવાય સિક્રેટ નોલેજ, ભગવાને આપ્યું, એ શું હતું અને એ કયા અધ્યાયમાં આવે છે? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કોણ બોલો છો માતાજી? હર્ષદા. હર્ષદા માતાજી, બોલો બોલો. ગુહ્ય જ્ઞાન હતું 8મા અધ્યાયમાં. અને આપણે શરીર નથી, આત્મા છે. તમારો જવાબ સાચો છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. ખાલી અધ્યાય જે છે બીજા અધ્યાયમાં જ આવી જાય છે. ઓકે ઓકે, સોરી. હરી બોલ, હરી બોલ. વેરી નાઇસ. સો એ અમિત સોલંકી પ્રભુજી આન્સર આપે છે. અમિત સોલંકી પ્રભુનો આન્સર અલગ હોય તો આપી શકે છે. હરિકુમાર અમિત પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. ખૂબ આનંદ થયો. બોલો બોલો. ભગવાન એક શબ્દ બોલ્યા હતા અર્જુનને કે તું જો પશ્ચાતામ. પશ્ચૈતામ પહેલા અધ્યાયમાં કીધું એ ને? હા, ઠીક છે. એ એકચ્યુઅલી હું જે પ્રશ્ન પૂછું છું, એટલે તમે વ્યવસ્થિત સાંભળ્યો હોય તો ભગવાને જે સિક્રેટ આપ્યું એ કહ્યું છે, જે હમણાં હર્ષદા માતાજીએ કીધું એ કે આપણે શરીર નથી, આત્મા છીએ. બીજા અધ્યાયના 11માંથી 30મા શ્લોકમાં એ આપ્યું છે આપણને, બરાબર ને? હરે કૃષ્ણ અમિત પ્રભુ. યસ. તો ચેટ બોક્સમાં પણ જવાબ આવેલા છે. ચેટ બોક્સના જવાબ લતા પટેલ માતાજીએ પહેલા લખેલું છે કે બીજો અધ્યાય આત્મા પરમાત્માનું જ્ઞાન. સેકન્ડ પછી લખેલું છે હીના માતાજીએ કે એમાં સેકન્ડમાં આપણે શરીર નથી, આત્મા છીએ. પછી પરેશ પ્રભુજીએ લખેલું છે કે અધ્યાય 2માં આઈ એમ નોટ ધ બોડી બટ સાઉલ. અને અમિતા મોદી માતાજીએ લખ્યું છે અધ્યાય 2 સાઉલ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, વેલકમ. બધાનો જવાબ સાચો છે. રાકેશ પ્રભુ, લતા માતાજી, હિના માતાજી, પરેશ પ્રભુ અને અમિતાજી. સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, હરે કૃષ્ણ. યસ, વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. પરફેક્ટ. જેટલું આટલું યાદ રહેશે એટલું આપણને વધારે અંદર ઉતરશે. ભૌતિક પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ. ભૌતિક પ્રભુ, તમને ટાઈમ મળી ગયો ને? સરસ. એ કાઢી આપ્યો. હરી બોલ. સરસ. ઓકે, વેલકમ પ્રભુ. યસ. સો આપણે ગઈકાલે જોયું ભગવાન જે છે અર્જુનનું એક ઓર ક્વોલિફિકેશન કહે છે, અર્જુનની એક ઓર એલિજિબિલિટી છે, એક ઓર લાયકાત છે
જે આપણને ભગવાને પહેલા 2 લાયકાત કીધી હતી કે ભક્તો અસી સખા ચેતી, તું મારો ભક્ત છે, તું મારો સખા છે, એટલા માટે હું તને આ જ્ઞાન કહું છું. ભગવાનને આ સંબંધ છે ખૂબ પસંદ છે. ભગવાનને જે 12 ભાવોમાં ભજી શકાય એ આપણે લેવલ 2માં શીખીએ છીએ. કયા કયા 12 અલગ અલગ સંબંધોમાં આપણે ભગવાન સાથે સંકળાઈ શકીએ, અને એ જ 12 સંબંધોમાં આપણે સંસારમાં પણ અનેક રીતે બીજા લોકો સાથે સંકળાઈએ છીએ, પણ ભગવાન સાથે જે સંકળાઈએ છીએ એવા 12 ભાવ છે, અને એમાંના 5 મુખ્ય ભાવ છે. 5 મુખ્ય ભાવ. 5 મુખ્ય ભાવમાં ભગવાને અર્જુનને શું કીધું? ભક્તો અસી સખા ચેતી. ભક્ત એટલે દાસ્ય ભાવ આવે, સખા એટલે મિત્ર ભાવ. તો એ ભાવથી અર્જુનને એને ભજતો હતો. ને અહીંયા આગળ ભગવાને હવે એનો ગુણ કીધો. પહેલા ભાવ કીધો હતો, હવે ગુણ. પ્રવક્ષ્યા અનસૂયવે. અનસૂયવે એટલી અદ્ભુત ક્વોલિટી છે યાર. ઈર્ષા નથી તને મારા પ્રત્યે. બહુ જ મહત્વની ક્વોલિટી છે. જેને પણ ગઈકાલનું લેક્ચર એટેન્ડ ના કર્યું હોય એ જરૂર એમાં સાંભળી લે. યુટ્યુબની લિંક આપણે મૂકી હતી કે અનસૂયવે કેટલું મહત્વનું છે. અને માત્ર ને માત્ર આ જ ગુણના, આ જ અવગુણના કારણે, એમ કહી શકાય ઈર્ષાના કારણે જ આપણે બધા અહીંયા આવ્યા છીએ. નહીં તો આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પસાર થવાની કોઈ જ આવશ્યકતા નહોતી. પણ આપણને એમ થયું કે હું પણ પ્રોપ્રિએટર બનું, હું પણ કંટ્રોલર બનું, હું પણ એન્જોયર બનું, એટલે મારે પણ કંઈક માલિકી લેવી છે, મારે પણ કંઈક ભોગવવું છે, મારે પણ કંઈક કંટ્રોલ કરવું છે. એટલા માટે આપણે અહીંયા આગળ આવવું પડ્યું છે. પણ અર્જુનને કહે છે તને મારી બિલકુલ ઈર્ષા નથી. આપણે 8મા અધ્યાયમાં પણ જોયું હતું કે અર્જુન જે છે ભગવાનના શાશ્વત સાથીદાર છે, એટર્નલ એસોસિએટ. જ્યારે નરનારાયણ સ્વરૂપે ભગવાન આવે છે આ ધરાતલ પર, એમનો અવતાર છે, ત્યારે નારાયણ રૂપે ભગવાન કૃષ્ણ અને નર રૂપે અર્જુનજી પોતે હોય છે. એટલે જેવા તેવા વ્યક્તિ નથી. અને અર્જુનના ગુણો, અર્જુનની લાયકાતો, અર્જુનના સારા પાસા, એ બધું જેમ જેમ આપણે વિચારીએ, એના વિશે ચર્ચા કરીએ, એના વિશે સાંભળીએ, એમ એમ આપણી જે લાયકાત છે ભગવદ્ ગીતાના જ્ઞાનને સમજવાની, એને આપણા જીવનમાં ઉતારવાની, અને એના દ્વારા આપણે જેને કહેવાય કે આપણા જીવનનું સર્વોચ્ચ ધ્યેય આપણે હાસિલ કરી શકીએ, એ શક્યતાઓ વધતી જાય છે. કારણ કે આપણે ભગવાનના અનન્ય ભક્ત જે છે એને આપણે ગ્લોરીફાય કરીએ છીએ, એને આપણે જેને કહેવાય કે મહાત્મ્ય એનું આપણે ચર્ચા કરીએ છીએ. તો અનસૂયવે, અર્જુનમાં રત્તી ભાર પણ ઈર્ષા નથી, આટલી પણ ઈર્ષા નથી. એટલા માટે ભગવાન કહે છે હું તને આ જ્ઞાન કહીશ. અને પછી જેવી રીતે આપણે વાત થઈ હતી, પદ્મ પુરાણમાં ગીતાના પ્રત્યેક અધ્યાયનું એક એક મહાત્માનું પ્રકરણ છે. અને અમુક અમુક અધ્યાયમાં તો ભગવાને પોતે શ્લોક બોલીને એ અધ્યાયનું મહાત્મ્ય કહી દીધું છે. તો આ 9મા અધ્યાયનું મહાત્મ્ય ભગવાન કહે છે બીજા શ્લોકમાં. કેવું છે આ નોલેજ? રાજવિદ્યા રાજગુહ્યમ અને પવિત્રમ. આજે અલ્પા માતાજીએ શ્લોક પઠન કર્યું અને રોશની માતાજીએ એના અનુવાદ વાંચ્યા. આ શબ્દોમાં શું શક્તિ છે, શું શક્તિ છે! પવિત્રમ છે એ શબ્દ. અહીંયા આગળ તમારું જેવી ઇન્સ્ટ્રુમેન્ટ હોય, મોબાઈલ હોય, ડેસ્કટોપ હોય, લેપટોપ હોય, ત્યાં તમારે ફૂલ વોલ્યુમ કરી દેવો જોઈએ જ્યારે આ બોલાતું હોય ત્યારે. તમારા આજુબાજુનું આખું વાતાવરણ પવિત્ર થઈ જાય. આ બધી વસ્તુઓ કેવી છે કે આપણને દેખાય નહીં. આપણે 3D મૂવી જોવા જ ગયા હોઈએ તો આપણે સ્પેશિયલ ગ્લાસ લઈએ તો આપણને પેલું 3D મૂવી દેખાય નહીં, તો બધું હેઝી દેખાય, એટલે ધૂંધળું દેખાય, એમાં કંઈ બહુ મજા આવે નહીં. તો આ જે સ્પિરિચ્યુઆલિટીના ગોગલ્સ જે છે ને, કે આધ્યાત્મિકતાના ચશ્મા, એ ધીરે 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 છે ને ભગવાને આપણને એ લેન્સના જે પાવર હોય ને એ સેટ કરતા જાય. એટલે પછી આપણને રિયલાઇઝ થાય કે હા, તદ્દન જેને કહેવાય કે પવિત્ર વાતાવરણ થઈ ગયું. તમે કેવી રીતે કોઈ મંદિરમાં ગયા હો આપણે, અને આપણને કેવું લાગે, ઇવન તમારા ઘરમાં પણ જે રૂમમાં કે જે ખૂણામાં તમે ભગવાનનું સરસ ફોટો મૂક્યો હોય ત્યાં તમે ભોગ લગાવતા હો, ત્યાં તમે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તમે ત્યાં જપ કરતા હો, તમે એ જગ્યાએ તમે જાઓ તો તમને પણ પોઝિટિવ એનર્જી લાગે. તમે બહારથી ગમે તેવા વાતાવરણમાંથી આવ્યા હો ને ત્યાં પહોંચો, તમને એમ લાગે આ હું આ દુનિયામાં નથી, હું કોઈક એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં આગળ મારી શક્તિ, મારો ઉત્સાહ, મારું મનોબળ એકદમ વધી ગયું છે. તો એવી રીતે જ્યારે આ શ્લોકો વંચાતા હોય છે, ભગવાને જ કીધું છે પવિત્રમ ઇદમ ઉત્તમમ. એક એક શબ્દ પવિત્ર છે, એક એક શબ્દમાં શુભતા છે. શુભતા એટલે ઓસ્પિશિયસનેસ, કે જેનાથી અશુભતા ભાગી જાય છે. અને ઉત્તમમ,
ભગવાનના શબ્દો એટલે ઉત્તમમ, એમના મુખ કમળમાંથી નીકળેલા શબ્દો ઉત્તમમ. અને ભગવાન કહે છે આગળ, આ કેવા છે, આ જ્ઞાન હું તને આપું છે, કેવું છે, સુસુખમ, સરળતાપૂર્વક થઈ શકે. આપણે કલિયુગના લોકોને શું જોઈએ, આજે સવારે પણ ચર્ચા થતી હતી કે આપણે ટફ પિનન્સ એટલે કે ઓસ્ટેરિટી કે જે તપ કહેવાય એ અઘરા તપ કરી ન શકીએ. આપણને એવું લાગે કેમ ના કરી શકું ભાઈ, હું તો કરી શકું. પણ જે તપની વાતો અને જે તપના આદેશો આપણને વેદમાં આપ્યા છે, વેદાંતમાં આપ્યા છે, પુરાણોમાં આપ્યા છે, ઉપનિષદમાં આપ્યા છે, એ ઘણા હાઈ છે, રાઈટ. એ આપણા જે કલિયુગના શરીર છે એને એ એટલો પાવર ઝીલી શકે એવા નથી, અથવા તો આપણે ટ્રેન નથી એવી રીતે, રાઈટ. તો ભગવાન કહે છે કેવું જ્ઞાન આપું છું, શું સુખમ, એકદમ આનંદપૂર્વક થઈ શકશે. આપણે આગળ જોઈશું, એકદમ બેસ્ટ રીતે થઈ શકે, રાઈટ, એવું તમને કહેશે. તો આપણે જો ક્લાસમાં ગંભીર ના હોઈએ તો આપણે ક્લાસ રિપીટ કરવો પડે, 5th માંથી 6th ના જવાય, પાછું 5th જ રહેવું પડે, રાઈટ. એવી રીતે આપણે જે આ જન્મ જે છે એ આપણો એક ક્લાસ છે, આપણે એક કોમ્પિટિટિવ એક્ઝામ આપી રહ્યા છીએ, આપણને ખબર જ નથી. એકચ્યુઅલી સૌથી મોટી વાત છે કે આપણને ખબર નથી કે આપણી આ મોટામાં મોટી ટેસ્ટ ચાલી રહી છે. આપણને લાગતું જ નથી એવું કે ઓકે ઓલ રાઈટ, થોડું ઘણું જોઈએ છે, થોડું ઘણું સાંભળીએ છીએ, પણ એનો પણ ફાયદો છે થોડું ઘણું જોવા સાંભળવાનો. કારણ કે એમ કરતા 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 કૃષ્ણજી એવો ચમત્કાર કરે છે કે આપણને રિયલાઇઝેશન થઈ જાય, હા કે ભાઈ હું તો એક્ઝામમાં છું. અને એવું બહુ ઓછા ન થાય. હા, મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારોમાંથી એકને ખબર પડે. અને ક્યારે ખબર પડે, બહુનામ જન્મનામ અંતે. એટલે બહુ સરસ પ્રભુપાદ કહે છે કે જે લોકો આ ગીતાનો પાઠ સાંભળવામાં આવે છે, વાંચે છે, પારાયણ કરે છે, ઘણા બધા લોકોના મેસેજ આવે છે, મને ખૂબ આનંદ થાય છે. અને બધા પાર્ટિસિપન્ટનો હૃદયપૂર્વક આભાર કરું છું કે હું વાંચું છું, આવી રીતે વાંચું છું, આટલું વંચાય છે. બહુ જ ખરેખર જેને કહેવાય કે હૃદય આપણું પુલકિત થઈ જાય એવા છે. પણ ઇમ્પોર્ટન્ટ છે, પ્રભુપાદે કીધું છે, જે આ કરે છે ને, જે આ ભગવદ્ ગીતાના શબ્દોનો પાઠ સાંભળે છે, વિચારે છે, ચર્ચા કરે છે અને વાંચે છે, પ્રભુપાદ કહે છે સેંકડો જન્મો પછી, ઘણીવાર તો હજારો જન્મો પછી એ પરિસ્થિતિનું સર્જન થાય કે તમને મન થાય કે હું ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરું, તમને મન થાય કે હું ભગવદ્ ગીતા વાંચું, તમને મન થાય કે હું હજી એને વધારે કેવી રીતે સમજી શકું. સામાન્ય વાત છે જ નહીં, આ બહુ જ અલભ્ય વસ્તુ છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ હોય, કોઈ વિદ્યાર્થી હોય, એ સમજો કે 10th સ્ટાન્ડર્ડમાં હોય, પણ એ હાયર મેથેમેટિક્સ કરતો હોય તો કેવું લાગે કે ભાઈ શાળાના શિક્ષક શું કે ભાઈ તું તો બહુ એડવાન્સ છે બીજા બધા કરતા, બરાબર. એવી રીતે કારણ કે મોટા ભાગે બીજા બધું લેવલનું જ્ઞાન લેવા માટે લાખો કરોડો લોકો છે, પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન, એ પણ અર્લી સ્ટેજ ઓફ લાઈફ, જીવનના શરૂઆતના વર્ષોમાં જો પ્રાપ્ત કરવા મળે, અથવા તો તમારા ઘરમાં તમે લેતા હો ને, તમારા છોકરાને તમારે અલગથી કહેવાની જ જરૂર નથી. એક જાનકી માતાજી આવતા હતા, અત્યારે જે જાનકી માતાજી છે ને બીજા, તો એ કે હું ભગવદ્ ગીતા શીખતી બોલતી કરતી થઈ, મેં મારા છોકરાને ક્યારેય નથી કીધું કે ભાઈ તું કર. ઓટોમેટિકલી એના ઉચ્ચારો પણ એટલા સરસ ને બધું રીતે. આરતી માતાજી છે, એમના ડોટર્સ આપણે જોઈએ છીએ, રાઈટ. જસ્ટ તમે કરો બસ, અને નેક્સ્ટ જનરેશનને તો એનાથી પણ વધારે, એનાથી પણ પાવરફુલ મળી જશે. સો આપણે આમાં ફેલ ના થઈએ, આપણી એક્ઝામ છે. અને ફેલ કેમ થાય છે લોકો, તો ભગવાને એનું કારણ કીધું, અશ્રદ્ધાના પુરુષાર્થ. શ્રદ્ધા ના હોય ને એ જે છે, ભગવાન શું કહે છે, અપ્રાપ્ય મામ, મને પ્રાપ્ત નથી કરી શકતા. અને શું કરે છે, નિવર્તનતે મૃત્યુ સંસાર વર્તમાની, વારે ઘડીએ અહીંયા આયા જ કરે છે. આપણને ખબર નથી, કારણ કે મારું નોલેજ તો કેટલું કે થોડાક વર્ષોનું, કે થોડાક એનું મને દેખાતું નથી કે હું પેલા કયા યોનિમાં હતો અને હવે કઈ યોનિમાં જવાનો છું, એટલે આપણને ખબર નથી. પણ ભગવાન કહે છે જે શ્રદ્ધા નથી ધરાવતા એ લોકોએ પ્રયત્ન જ નહીં કરે, એન્ડેવર જ નહીં કરે, અને નહીં કરે તો ફરીને ફરી આવવું પડશે, રાઈટ. ઓકે. પછી ભગવાન જે છે આગળ કહે છે કે હું બધામાં છું, હું બધા મારામાં છે, પણ હું બધામાં નથી. અને એનો દાખલો આપણે આ બ્રહ્માંડ દર્શન જે યશોદા મૈયાને ભગવાન કરાય છે એના દ્વારા જોયું હતું. આપણે વૃંદાવન ધામના અદ્ભુત એવા બ્રહ્માંડ ઘાટને યાદ કર્યા હતા, જ્યાં યમુનાજી વહે છે અને જ્યાં યશોદા મૈયા કૃષ્ણજીના મોંમાં માટી જોવા માટે ખોલાવે છે, અને મોં ખોલાવે છે, અને પ્રભુ એમને સુંદર બ્રહ્માંડ બતાવે છે. પછી ભગવાન કહે છે કે આખું જે બધું છે મારા વડે ચાલે છે,
મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ, એટલે પ્રકૃતિ મારા અધ્યક્ષતામાં, મારા કંટ્રોલમાં. ભગવાનને આ બધું ટેલિકાસ્ટ કરવાની શું જરૂર છે? રાઈટ? ના કીધું હોત તો ના ચાલે. ના, એમને ખબર હતી કે હજારો લાખો વર્ષ પછી જે મનુષ્ય આવશે અને જે જ્ઞાનના પીપાસુ બનશે, બહુનામ જન્મના અંતે એમનો પણ જે જ્ઞાનનો અગ્નિ હશે, ભડકે બળતો હશે, ત્યારે એમને જોઈશે કાંઈક. હા, અને ત્યારે મારા શબ્દો જ્યારે વાંચશે, સાંભળશે, કારણ કે ભગવાને એવું કીધું છે કે હું અહીંથી ધરાતલ પર જતો નથી, હું મારા શબ્દો સ્વરૂપે હું અહીંયા આગળ રહું છું. એટલે ભગવાન આ શબ્દોમાં છે, મયાધ્યક્ષેણ પ્રકૃતિ. ભગવાન કહે છે મારા કંટ્રોલમાં, અધ્યક્ષ છું આખી પ્રકૃતિ. સૂયતે સચરાચર. સૂયત એટલે જણે છે, એને પેદા કરે છે. કોને? ચર અને અચર, બે ટાઈપના જીવોને પેદા કરે છે. ચર એટલે કેવા? કે જે ફરી ચાલી શકે છે, પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્યો. અને અચર એટલે વનસ્પતિ. રાઈટ? ગઈકાલે જવાબ આપ્યો તો આઈ થિંક ઘણા બધા લોકોએ, પરેશ પ્રભુને ઘણા બધા હતા. હવે ભગવાન કહે છે કે છતાંય હું અહીંયા આગળ આવું છું ને, તો હવે ઘણા લોકો મને એવું કહે છે કે આ ભગવાન નથી, આ તો મનુષ્યના શરીરમાં કોઈ મનુષ્યનું શરીર છે, એમનું દિવ્ય શરીર નથી. એટલે ભગવાન કહે છે કે પરમ ભાવમ અજાનંતો, મારો આ જે દિવ્ય ભાવ છે, મારી જે પોઝિશન છે, હું અજન્મા આદિ છું, એ સમજતા જ નથી. મમ ભૂત મહેશ્વર, હું બધા જીવોનો મહેશ્વર, મહાન ઈશ્વર છું, એ નથી સમજતા. કોણ નથી સમજતા? અવજાનંતી મામ મૂઢા. મૂઢ લોકો મને સમજતા નથી. આપણે મૂઢ શબ્દની વ્યાખ્યા આગળના અધ્યાયમાં કરી હતી. જલ્દીથી ટાઈપ કરી દો જેને પણ યાદ હોય. મૂઢ એટલે કેવા. આ ગઈકાલે પણ પૂછ્યો હતો પ્રશ્ન અને મોટા ભાગના લોકોએ સાચો જવાબ આપ્યો હતો, પણ આ માઇન્ડમાં બેસાડી દેવા જેવું છે. આનો શબ્દ અને એનો શબ્દાર્થ બંને એ જે લખી દે એ યાદ રહી જાય ને, તો આપણું મોટું ટેક અવે છે કે આ ભગવદ્ ગીતાના ક્લાસ ભરીએ તો એમાંથી આપણને શું મળ્યું, તો આ મળવું જોઈએ. રાઈટ? તો અમરીશ પટેલ પ્રભુ લખે છે મૂર્ખ લખે છે. દેન પારેખ જિજ્ઞાસાજી મૂર્ખ લખે છે. યાત્રી બુચથી મૂર્ખ મનુષ્ય લખે છે. દિવ્ય પટેલ મૂર્ખ લખે છે. લવ બારોટ લખે છે ધોઝ હુ ડોન્ટ હેવ ટાઈમ. ધેટ ઇઝ ધ રાઈટ આન્સર. મૂર્ખ છે, પણ હજી પરફેક્ટ આન્સર કોને કહેવાય? જે એવું કહે છે મારી પાસે ટાઈમ નથી. રાજવીજી અને અમિતાજી પણ લખે છે મૂર્ખ. મૂઢ એટલે મૂર્ખ એ થોડોક કેવું કહેવાય કે ગોળ ગોળ અથવા તો થોડોક દૂરનો આન્સર કહેવાય. એકદમ નજીકનો આન્સર પરફેક્ટ કેવું હોય? કોઈ એમ કે મારે ગળ્યું ખાવું છે, ગળ્યું ખાવું છે, તો તમે કંઈ બી ખાંડ બી આપો, ગોળ બી આપો, કંઈ પણ આપો, બરાબર. પણ કોઈ એમ કે પરફેક્ટલી કે મારે ભાઈ આઈસ્ક્રીમ ખાવો છે, તો એને આઈસ્ક્રીમ મળે, બરાબર. એવી રીતે તો મૂડ એટલે કોણ? કે જે એવું કહે છે મારી પાસે ટાઈમ નથી, તમારે મારી જોડે બીજું જે કરાવવું એ કરાવી લો. બાકી એવું ના કહેશો કે તમે બેસીને હરે કૃષ્ણના જપ કરો, તમે ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરો, તમે ભગવદ્ ગીતા વાંચો, એવું ના કહેશો. મારી પાસે ટાઈમ નથી. એને મૂડ કેટેગરીમાં મૂક્યા છે. પ્રભુપાદનો ભાવાર્થ વાંચવા માટે હું વારંવાર તમને કેમ પ્રોત્સાહિત કરી રહ્યો છું, પ્રેરણા આપી રહ્યો છું કે આપણા જે મૂડ શબ્દ જે છે એ હિન્દીમાં પણ છે. એટલે આપણા જે વિચારો હોય એ જનરિક વિચારો હોય. પ્લીઝ મ્યુટ રાખજો, હો, જેને પણ અનમ્યુટ થઈ ગયું હોય ને તો આપણા જે વિચારો હોય એમાં જે મિનિંગ હોય છે એ જનરિક હોય. મૂડ એટલે મૂર્ખ, બરાબર છે. તમારા કોઈનો જવાબ ખોટો નથી. પણ પ્રભુપાદ જે આચાર્ય છે, જેને ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું 500 વર્ષ પછી મારો સેનાપતિ આવશે, ગામે ગામે નગરે નગરે હરિનામ સંકીર્તન, મારું નામ ફેલાવશે, ભગવદ્ ગીતાનો સંદેશ ફેલાવશે. તો એ પ્રભુપાદ જે છે એ એમ્પાવર્ડ ઇન્કાર્નેશન છે, બરાબર. શક્ત્યાવેશ અવતાર. એ જે શબ્દ આપે છે આપણા બધા માટે, કળિયુગના લોકો માટે પરફેક્ટ મિનિંગ આપીને જાય છે. એમને ખબર છે કે કળિયુગના લોકો શું કહેશે. ભાઈ આપણાને આ બધા માટે ટાઈમ નથી. આ તો જે બધા ઘરડા થઈ ગયા ને એના માટે છે. અથવા તો હજી બહુ વાર છે મારે ઘરડા થવાની, હજી 25 વર્ષની વાર છે. જ્યારે ટાઈમ હશે ને ત્યારે જોશું. પ્રભુપાદ મૂઢ શબ્દના અર્થમાં કહે છે જેની પાસે ટાઈમ નથી એને મૂઢ કહેવાય છે. જો આપણે આપણું સારામાં સારું બેનિફિટ જેમાં છે, આપણો લાભ છે, મોટામાં મોટો લાભ જેમાં છે, એના માટે જો આપણે સમય ના કાઢીએ તો આપણે મૂર્ખ કહેવાઈએ, મૂઢ કહેવાઈએ. રાઈટ? સો બહુ સરસ લવ બારોટજી, થેન્ક યુ વેરી મચ. એકદમ ટુ ધ પોઈન્ટ જવાબ આપવા માટે. યસ, જ્યોતિકુમાર જાની લખે છે જે આસ્થા નથી રાખતા એ જન સમુદાય આપનું શરીર નાશવંત છે. ઓકે જિજ્ઞાસાજી, ઓકે. પણ મૂડ એટલે મેઇનલી જેની પાસે ટાઈમ નથી અને એવું કહે છે કે ભગવાન જે છે આ શરીરમાં આવ્યા છે. 12મા શ્લોક. મોઘાશા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ.
રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. એ બી આપણે જોયો હતો કે લોકો જે છે એ આપણે બધા એકચ્યુઅલી થોડુંક હાર્ડ છે, કહી દઉં ને, થોડુંક કડવું લાગશે, પણ આ શ્લોકના અર્થમાં ખરેખર ઉપયુક્ત છે, જે પ્રભુપાદે સમજાવ્યું છે ભાવાર્થમાં. તમે બધા તો વાંચશો જ, અને વાંચશો ત્યારે વાંચશો, પણ હું કહી દઉં કે મોઘ આશા અને મોઘ કર્માણા એટલે શું? મોઘ આશા એટલે કે એવી વસ્તુઓ અને એવા પદાર્થો માટેની આશા ને એના માટેના જ કર્મો કર્યા કરવા કે જે ટેમ્પરરી છે આપણે, અને જે પ્રાણીઓ પણ કરે છે, પક્ષીઓ પણ કરે છે. આહાર એટલે ખાવા માટેની વ્યવસ્થા, નિંદ્રા સુવા માટેની વ્યવસ્થા, ભય એટલે સ્વરક્ષણની વ્યવસ્થા કે બેંક બેલેન્સ બરાબર રાખીએ, કે શરીર મજબૂત, રોજે એક્સરસાઇઝ કરીએ. એ બધું નથી કરવાનું એવું નથી કહેતો, પણ ખાલી એ કરીએ અને ખાલી એના માટે આશા રાખીએ કે આ બધું સારું સારું રહે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. તો આ 4 વસ્તુ પ્રભુપાદ કહે છે કે એ તો બધાને ઉપલબ્ધ છે. હાથીને મણ અને કીડીને કણ, જેને જેટલું જોઈએ એની વ્યવસ્થા કરી જ દે છે ભગવાન. માયાપુરમાં 2 હાથી છે જે દર શનિવારે પ્રોસેસન નીકળે, રાધા માધવ અષ્ટસખીને ગૌર નિતાઈ પંચતત્વનું, એમાં થાય છે. તો અમે પૂછ્યું કે ભાઈ આને હાથીને તો કેટલું ખાવાનું જોઈએ, ક્યાં મળે? તો કે આજુબાજુમાં વનરાજી છે ને, એમાંથી વ્યવસ્થા થઈ જાય છે, કંઈ સેપરેટ મેનેજમેન્ટ કરવું પડતું નથી. રાઈટ? તો બધાને બધું મળી રહે છે, છતાંય આપણે હજી જે મળે એટલું ઓછું. રાઈટ? અને જેટલું ફેલાય એટલું વધારે. 2 પ્રોપર્ટી હોય તો બીજી 2 પ્રોપર્ટી, વ્હીકલ હોય તો કે 1 more મે બી ઇમ્પોર્ટેડ વ્હીકલ. એટલે દેર ઇઝ નો એન્ડ. મોઘ આશા અને મોઘ કર્માણો, એના માટે આપણે કન્ટિન્યુઅસ જે ફળદાયી પ્રવૃત્તિ, અને એમાં એ પણ આવી ગયું યજ્ઞ, દાન, તપ, એ પણ જો આપણે એવી આશાથી કરીએ તો એ આમાં આવી જાય. થોડું કડવું છે, સોરી ઇફ એનીબડી ફીલ્સ હર્ટ, પણ જાણવું ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન શું કહેવા માંગે છે. ભગવાન કહે છે કે એવા લોકો જે છે રાક્ષસી ને આસુરી એમાં ગણાય છે. પ્રકૃતિ મોહિની શ્રિતા, એટલે એમને એમ છે કે અહીંયા આગળ કંઈક લઈ લઈએ, પણ એ તો બહુ ટેમ્પરરી છે. જસ્ટ ઇમેજિન કે અહીંયાનું પણ સુધરી જાય અને પછીનું પણ સુધરી જાય. એટલે ભગવાન જે છે એ બમ્પર, જેને કહેવાય કે ઓફર આપે છે આપણને. જોઈએ આપણે આગળ. સરસ. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમાશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. હે પાર્થ, પાર્થ કહીને બોલાયા છે. પાર્થ એટલે શું? પાર્થ શબ્દનો અર્થ મતલબ શું છે તમે લખી દેજો અંદર. બરાબર? આપણે આગળ જઈએ, જે લક્ષ્ય આપણે જોઈ લઈએ. હમણાં બધાને ખ્યાલ છે કે નહીં પાર્થ શબ્દ ક્યાંથી આવે? હર્ષદા માતાજીએ સમયનો સદુપયોગ કરવાનું લખ્યું છે. ઓકે. તો હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે, સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, અને મને જ આદિ અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. ભગવાનને આ બધું કેનવાસિંગ કરવાની શું જરૂર છે કે હું આદિ છું, ભૂત આદિ, અવ્યયમ. અવ્યયમ એટલે જેને મૃત્યુ ના આવે, અવ્યયમ એટલે જેનો વ્યય ના થાય, જેનો વિનાશ ના થાય, એને અવ્યયમ કહેવાય. એટલે ભગવાન કે હું કેવો છું? જ્ઞાત્વા ભૂતાદિ, બધા ભૂતોનો આદિ છું. ભૂતો એટલે જીવો. ભૂતો એટલે પેલા ભૂતડા નહીં કે જેને શરીર ન મળ્યું હોય. આપણે બધા પણ ભૂતમાં આવ્યું. ગુજરાત આપણી સંસ્કૃત શબ્દની વ્યાખ્યા ભૂત એટલે જીવ. એમાં મનુષ્ય, પ્રાણી, વનસ્પતિ બધા આવી ગયા. પ્લીઝ મ્યુટ રાખજો તમારો, જેનો પણ અનમ્યુટ હોય. સો અવાજ ધીમો આવે છે, હું મોટેથી કરું છું. ઓકે, અવાજ ડોન્ટ વરી. તો ભગવાન જે છે એ કહે છે કે હું જ બધાનો આદિ અવિનાશી ને પૂર્ણ પુરુષોત્તમ છું. એવું કોણ જાણે છે? જો એવું આપણને ખબર પડી જાય, આપણને એવો વિશ્વાસ બેસી જાય. ખબર તો આપણે આ ભગવદ્ ગીતાના ક્લાસ ભરીએ અને ભગવદ્ ગીતા વાંચીએ એટલે ઓટોમેટિકલી આપણને ખબર પડી જાય, પણ એને વધારે ને વધારે કન્વિક્શન આવે, આપણને વિશ્વાસ આવે, શ્રદ્ધા આવે. એ ક્યારે આવે? જેમ જેમ આપણે સાંભળતા જઈએ. સાંભળવાનું એટલે આપણે જે ભગવદ્ ગીતાનો ક્લાસ કરીએ છીએ સાંભળવાનું, અને હરે કૃષ્ણ સાંભળવાનું. જેમ જેમ સાંભળતા જઈએ. આ શ્લોકમાં મહામંત્રનો જે મંત્ર છે હરે કૃષ્ણનો, એમાં સાંભળવાનું મહત્વ છે. જેમ જેમ સાંભળતા જઈએ એમ એમ જે છે એ આપણું વિશ્વાસ, શ્રદ્ધા જે છે એ વધતી જાય. અને એ તો આપણે પછી આ કેટેગરીમાં આપણું અપગ્રેડેશન થઈ જાય. એ અપગ્રેડેશનમાં શું કહેવાય આપણને? મહાત્માનસ્તુ. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ છે, મહાત્માનસ્તુ મામ પાર્થ. અને એ લોકો કેવા હોય છે? દૈવી પ્રકૃતિમાં આશ્રિતામ. પ્રકૃતિ પણ કેવી? દૈવી, ભગવાનની, ડિવાઇન, ટ્રાન્સેન્ડેન્ટલ. પ્રભુપાદે કીધેલું કે બધાએ જે મહામંત્ર છે સાંભળીને કરવો. એટલે જય પતાકા મહારાજ હતા ને, એટલે એ વખતે તો યંગ, બધા 15-17 વર્ષના ફૂટડા યુવાન અમેરિકામાં.
તો એ બહુ મોટેથી હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે મોટેથી એ કરે. એટલે સવારના જે બધા જપ કરવા બેઠા હોય એટલે બીજા બધાને બહુ ડિસ્ટર્બ થાય કે મોટેથી કીધું એનો મતલબ થોડો છે આટલે મોટેથી બોલવાનું. એટલે એક જે છે ભક્તે જઈને પ્રભુપાદને કહે છે કે જય પતાકા જે છે એ બહુ જ મોટેથી બોલે છે. એકચ્યુઅલી અમે માયાપુર ગયા હતા, ત્યાં એક જીવાનાથ પ્રભુ છે, જબરજસ્ત એમના મતલબ કે એમનું પ્રીચિંગ જબરજસ્ત. તો એમને આ કથા કીધેલી કે અમે જઈને કીધું પ્રભુપાદને. એટલે પ્રભુપાદ કેવું કે હું વાત કરીશ. એટલે પ્રભુપાદ જય પતાકા મહારાજને બોલાવે છે. જય પતાકા, યુ આર ચેન્ટિંગ વેરી લાઉડલી. યસ પ્રભુપાદ, તમે મને કીધું છે ને કે મન વ્યગ્ર હોય ને તો બહુ મોટેથી જપ કરવાનો હરે કૃષ્ણના મંત્ર. એટલે મારું મન છે ને હંમેશા વ્યગ્ર રહે છે, એટલે હું બહુ જ મોટેથી જપ કરું છું. પ્રભુપાદ કે ઓલ રાઈટ, ધેટ્સ ગુડ. યુ કેન ડુ જપા ઇન ધ પાર્ક ઇન ફ્રન્ટ ઓફ અવર ટેમ્પલ. એમના મંદિરની બહાર સરસ પાર્ક હતું અને સવારના 5 વાગે તો કોણ આવે, 4:30 થી 5 મંગલ આરતી, 5 વાગે યુ કેન ડુ. બધા ખુશ, જય પતાકા મહારાજ પણ ખુશ, રાઈટ. એટલે એવું કે છે કે જયારે તમે મોટેથી હરે કૃષ્ણના જપ કરો ને તો જેવી રીતે આપણે તાળી પાડીએ ને ઝાડ ઉપરથી પક્ષીઓ ઉડી જાય, એવી રીતે આપણા મનમાં બેઠેલા ચિંતાના વાદળો, આપણા મનમાં રહેલા કલ્મશો, આપણા મનમાં રહેલી જેને કહેવાય કે ખોટી યોજનાઓ અને ખોટા વિચારો જે છે એ બધા અદ્રશ્ય થઈ જાય છે. એટલે જ્યાં સુધી મનની શાંતિ ના આવે ત્યાં સુધી મોટેથી કરી શકો અને ધીમે ધીમે આપણે આ કેટેગરીમાં પહોંચી શકીએ. મહાત્મા નસ્તુ મામ પાર્થ. પાર્થનો મિનિંગ શું થાય એ બધાને લખવાનું કીધું હતું. ઓકે, કોને લખ્યું છે? પૂનમજી લખે છે પુત્ર ઓફ પિથારાની. હરી બોલ. સરસ. પુત્ર થાય ને? હા, બરાબર છે. પૃથાપુત્ર, એકદમ સાચી વાત છે. પૃથાપુત્ર એટલે પૃથા રાણીનો પુત્ર. નિર્મલા માતાજીએ કીધું છે અને પૂનમજીએ લખ્યું છે, અમરીશજીએ લખ્યું છે, યાત્રીજીએ લખ્યું છે, પારેખ જિજ્ઞાસાજીએ પણ લખ્યું છે અને દિવ્ય પટેલજીએ લખ્યું છે. હરી બોલ. બધાના પૃથાપુત્ર. કુંતી માતાનું બીજું નામ પૃથા અને પૃથાનું એટલે પાર્થ. અને હંમેશા ભગવાન જયારે કૌંતેય કહે છે, ભગવાન જયારે પાર્થ કહે છે ત્યારે ભગવાન એમના એક ભક્તને યાદ કરે છે. જેમ જેમ આપણે અર્જુનને, કુંતી માતાને, ભગવાનના જે ભક્તો છે એમને આપણે અહીંયા કનેક્ટ કરીએ તો એની સાથે સાથે આપણું પણ જે છે એ અન્ડરસ્ટેન્ડિંગ ડીપ થતું જાય છે. અહીંયા આગળ ફોટો બતાવ્યો છે. ભગવાન કહે છે કે એમના ભક્તો કેવા છે? દૈવી પ્રકૃતિમાં આશ્રિતા. એટલે તમે જુઓ, સુખદેવ ગોસ્વામીએ જે ગોપબાળો છે એમને કૃત પુણ્ય પૂંજા કીધા છે. કેવા છે એ મહાત્માઓ કે એમને ભગવાન જોડે રમત કરવાનો મોકો મળ્યો છે, મજાક કરવાનો મોકો મળ્યો છે, એમની જોડે ફૂડ અને આઈડિયા શેર કરવાનો મોકો મળ્યો છે. તો એ મહાત્મા છે બધા ભગવાનના ભક્તો જે છે. માધવેન્દ્રપુરીની એક ઘટના છે. માધવેન્દ્રપુરી મહારાજ જે છે એ ભગવાનના અનન્ય ભક્ત હોય છે, અનન્ય ભક્ત. અને રોજે એ ગોવર્ધન પરિક્રમા કરે અને એમને એક વ્રત લીધેલું કે હું જે છે એ માગીને નહીં ખાઉં. જનરલી જે સંન્યાસ લે ને ભારતમાં એને એક હક છે, હક અથવા તો એની ફરજ પણ છે કે એને મધુકરી કરીને ખાવું. મધુકરી એટલે શું? તો પોતે કમાઈને કે એવી રીતે નહીં, ઘરે ઘરે ફરીને એનું જે પાત્ર હોય એમાં ભિક્ષા લેવી અને ભિક્ષા ભેગી કરીને એને ખાવાનું. પહેલા તો ગુરુને આપવાનું અને ગુરુ આદેશ આપે એટલું અને એ જ લેવાનું. આખી પ્રોસેસ, બરાબર. આ જે સંન્યાસ આશ્રમ જે છે એની પ્રોસેસ છે. તો માધવેન્દ્રપુરી પોતે સંન્યાસી હોવા છતાં એમને નિયમ લીધો કે હું માગીશ નહીં. અઘરો નિયમ. અને રોજ ગોવર્ધન પરિક્રમા. આપમાંના ઘણા બધા ગોવર્ધન પરિક્રમા કરી આવ્યા હશો, હે ને? અને કદાચ આપણે આ વખતે જે 600-650 જણા યાત્રામાં આવ્યા હતા એમાં પણ હશો. ગોવર્ધનની પરિક્રમા કેટલી લાંબી છે, કેટલા કિલોમીટર છે? લખો તો અહીંયા ચેટ બોક્સમાં. ગોવર્ધનની પરિક્રમા કેટલા કિલોમીટર ચાલવું પડે તો પરિક્રમા પૂરી થાય? જેને કોઈને બી ખબર હોય લખી દો. બોલતા નહીં, બોલવાનું નથી, લખવાનું છે. બરાબર છે, ચાલો લખી દેજો. ત્યાં સુધી હું આગળ જઉં છું માધવેન્દ્રપુરી મહારાજને લઈને. તો માધવેન્દ્રપુરી મહારાજ આખા ગોવર્ધનની પરિક્રમા કરી અને ભર ધોમ ધકતો ઉનાળો. એટલે તમને લાગે આ વખતે અમે ગયા ત્યારે ઉનાળો હતો, એટલી ગરમી હતી કે પ્રભુજીએ નક્કી કર્યું કે સવારે 3 વાગે આપણે ચાલુ કરી દઈશું. કારણ કે 8 વાગ્યા પછી તો એક ગરમી થાય જબરજસ્ત
અને તમે નહીં માનો 3 વાગે તો અમે જેને કહેવાય ને કે બસમાં નીકળી પડ્યા હતા, અને 3:30 આસપાસ તો અમે ચાલવાનું ચાલુ કરી દીધું. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો ક્યાં હતો તો હા, 3:30 અમે ચાલવાનું ચાલુ કરી દીધું અને 10 વાગે તો અમે ટોટલ પરિક્રમા પૂરી કરી દીધી હતી. કેટલી પરિક્રમા છે? ચાલો, 4 જ જણાએ જવાબ આપ્યો છે. દીપક સથવારાજી લખે છે 30 કિલોમીટર, ભૌતિકજી લખે છે 23 કિલોમીટર 23.23, અતુલાજી લખે છે 28 કિલોમીટર, રાજેન્દ્ર પટેલજી લખે છે નાના ચિલોડા. યા તમે પાછળ પોતાના ગામનું શહેરનું નામ લખો છો ને, મને બહુ આનંદ થાય છે, કારણ કે મને પછી યાદ રાખવામાં ઈઝી થઈ જાય. ઓકે, અમિતાજી કહે છે 21 કિલોમીટર, અમિતા મોદીજી 7 કોસ 9 કોસ એવી 30 કિલોમીટર. ઓકે, યાત્રી બુચજી 21 કિલોમીટર, ઉજ્જવલ સોલંકીજી 27 કિલોમીટર ને મનીષજી 21 કિલોમીટર. તો ઘણા બધા લોકો જઈ આવ્યા લાગે છે. પણ જે રેગ્યુલર પરિક્રમા છે ને, એક દિવસમાં આવે, હું એની જ વાત કરું છું. હું જે પછી પેલી મોટી પરિક્રમા છે ને, જે તમે લખ્યું કે કેટલા કોસ છે, તમે લખ્યું છે 7 કોસ 9 કોસ એવી, પણ મેઇન જે રેગ્યુલર પરિક્રમા છે, જે મનીષજીએ જવાબ આપ્યો છે, યાત્રીજીએ જવાબ આપ્યો છે, અમિતાજીએ જવાબ આપ્યો છે, એ 21 કિલોમીટરની પરિક્રમા ગણાય છે, કે જે રેગ્યુલર લોકો ડેલી કરવા વાળા છે. ડેલી, એવરી ડે ચાલીને, ચાલીને, અને એ પણ ખુલ્લા પગે. અને ઘણા લોકો તો કેવી રીતે કરે, આખા સૂઈ જાય. એટલે દંડવત પ્રણામ કરીને આગળ જવાનું. ખબર નહીં કેટલા ટાઈમ લાગતો હશે એમને કરવામાં. જોઈને જ આપણને એમ થાય કે એમની જેને કહેવાય ને, શ્રદ્ધા અને શક્તિ બંનેને પ્રણામ કરવાનું મન થાય. તો માધવેન્દ્રપુરી જે છે એ પરિક્રમા કરીને બેસે છે ઝાડની નીચે, અને ખૂબ પરસેવો હોય છે, પણ જેને કહેવાય ને કે એક આનંદ હોય. તમે સવારના ઉઠો ત્યારે તમને એમ લાગે બહુ અઘરું છે, પણ એ ઉઠીને તમે જ્યારે મંગલા આરતી કરો, અને જ્યારે તમે મંગલા આરતી પછી તુલસી આરતી ને તમે જપ કરો, પછી કેટલો આનંદ હોય. આહા, અદ્ભુત, બહુ અદ્ભુત. એવી રીતે આખી પરિક્રમા કરી લીધી. થકાન હોય, પણ થકાન ક્યાંય દૂર જતી રહે, આનંદ હોય એનાથી. બેઠેલા છે, અને પછી એક ગોવાળીઓ આવે છે. બાબાજી, માધવેન્દ્રપુરી કે આમ જુએ છે, ઓહો, આટલો સુંદર બાળક ક્યાંથી આવ્યો, અને કેટલું મધુર બોલે છે. એના અવાજમાં તો જાણે અમૃત છે. કે બોલો બાળક. એટલે કે છે કે બાબાજી, મને એવું લાગે છે કે તમે બહુ ભૂખ્યા છો. તને કેમ ખબર? ના, મને લાગે છે એવું, તમારા ચહેરા ઉપરથી દેખાઈ આવે છે. તમે પરિક્રમા કરીને આખી? એટલે કે હા. તને કેમ ખબર? મને ખબર પડી જાય, અહીંયા બધા પરિક્રમા વાળા જ હોય છે. પણ તમે બીજા સાધુઓની જેમ મધુર કરી કેમ નથી કરતા? ભિક્ષા કેમ નથી માંગતા? તો કે હા, બીજા સાધુઓને માગે છે, પણ માયા નિયમ લીધો છે, હું નથી માંગતો. અચ્છા, તો હું તમારા માટે આ દૂધ લાવ્યો છું મારી કટોરીમાં, તમે દૂધ પી લો. તો કે હું શું કામ તારું દૂધ લઉં ભાઈ? માધવેન્દ્રપુરી કે જુઓ કે આ ગામમાં છે ને કે કોઈ ઉપવાસ નથી કરતું. અમારો નિયમ છે કે આ ગામમાં કોઈ પણ ભૂખ્યું રહે ને તો હું એને દૂધ પહોંચાડી આવું. મારી એ જવાબદારી કે એટલે જલ્દી આ લઈ લો અને તમે પીને રાખજો. હું આ કટોરી પાછી લઈ જઈશ, મારે જરા ગાયો ધોવાનો ટાઈમ થઈ ગયો છે. એમ કરીને બાળક ત્યાંથી જતો રહે છે. માધવેન્દ્રપુરી જે છે ભગવાનને યાદ કરે છે, ગુરુને યાદ કરે છે, પ્રણામ કરે છે. કારણ કે ભોગ લગાવીએ ને એટલે જનરલી સિસ્ટમ જે છે તમને ધીરે ધીરે ખ્યાલ આવશે. એમાં શ્લોક પણ મૂકેલા છે. પહેલા આપણે ડાયરેક્ટલી ભગવાનને ને ગુરુને આપીએ ને ગુરુ ભગવાનને આપે, રાઈટ? એવી રીતે તો ગુરુને યાદ કરે છે, ભગવાનને યાદ કરે છે, એમને લગાવે છે ભોગ, અને પછી પોતે એને ગ્રહણ કરે છે. અને ગ્રહણ કરે છે. અમૃત તુલ્ય દૂધ હોય છે, અમૃત તુલ્ય. અને પેલી જે કટોરી હોય છે ને એને પાણીથી ધોઈને સાફ કરી દે છે કે હમણાં પેલો બાળક લેવા આવશે, કેવો મનોહર બાળક હતો, કેટલું એના શબ્દોમાં અમૃત હતું. એટલે તરત એ ધોઈને રાખી દે છે અને બાજુમાં રાખે છે, અને વાટ જોતા બેસી ફરીથી ક્યારે બાળક આવે ને ક્યારે હું એને જોઉં. કેટલો સુંદર બાળક હતો. રાહ જોતા બાળક તો પાછો આવ્યો જ નહીં. અને પછી એમને જે પેલી ચાલવાની થકાન હતી અને પેટ થોડું ભરાયું હતું, નિંદ્રા દેવી આવે છે અને એમને ત્યાં આગળ ઊંઘ આવી જાય છે. અને ઊંઘે છે, અને ઊંઘમાં ફરીથી પેલો ગોવાળિયો આવે છે. બાબા, હું ગોપાલ. માધવેન્દ્રપુરી કહે છે કે હા ભાઈ, તું મને દૂધ આપી ગયો. અરે, હું તો ગોપાલ છું, હું નંદન યશોદાનંદન ગોપાલ છું. માધવેન્દ્રપુરી કે શું વાત કરે છે? હાસ તો કે કેટલાય સેંકડા વર્ષોથી હું અહીંયા આગળ સહન કરી રહ્યો છું. શું સહન કરે છે તું? અરે, અહીંયા આગળ મને મારા પૂજારીઓ જે છે અહીંયા ઝાડીમાં મને સંતાડીને જતા રહ્યા હતા.
જ્યારે હુમલો થયો હતો ત્યારથી હું અહીંયા આગળ જે છે સહન કરી રહ્યો છું. તાળ, તડકો, વરસાદ બધું સહન કરી રહ્યો છું. જો હું તને બતાવું હું ક્યાં છું એમ કરીને એને સપનામાં જ બતાવે છે. જ્યાંથી બેઠા હતા ત્યાંથી કઈ ટેકરી આગળ જવાનું છે, અને ત્યાં કઈ ઝાડી છે અને કઈ ઝાડીમાં છે બધું બતાવે. હું અહીંયા છું, જલ્દી મને અહીંથી બહાર કાઢ. હવે મારો દમ ઘૂંટાય છે અહીંયા આગળ. ક્યારના કેટલા સેંકડો વર્ષોથી હું તારી રાહ જોઉં છું, તને ખબર છે? અને અંતર ધ્યાન અને મહેન્દ્રપુરી હરે કૃષ્ણ માધવેન્દ્રપુરીની ઊંઘ ઉડી જાય છે અને સફાળા જાગે છે અને જોવે છે તો પેલી કટોરી બાજુમાં જ પડી છે અને આવ્યો નથી. અને તરત જ આજુબાજુના ગામ લોકોને ભેગા કરે છે અને પેલી ટેકરીની બાજુમાં જે ઝાડી હોય છે ત્યાં લઈ જાય છે. અને ગામ લોકો પણ તુરંત જ આવી જાય છે, પોતપોતાને જે કંઈ પણ વસ્તુ હોય લઈને, અને બધી ઝાડી સાફ કરીને, જે જ્યાં થોડું ખોદકામ હોય છે કરીને, અને અંદરથી ગોપાલજીની મૂર્તિ નીકળે છે. અને માધવેન્દ્રપુરી જે છે અનહદ આનંદ થઈ જાય છે. એની સ્થાપના કરે છે, બધું મેનેજમેન્ટ કરે છે, એનું મંદિર કેવી રીતે ચલાવવાનું, મંદિરની બાજુમાં જેને કહેવાય કે પ્રસાદાલય કેવી રીતે બનાવવાની, એનું પૂજા કોણ કરશે, કેવી રીતે કરશે, બધી જ વ્યવસ્થા કરે છે. એકચ્યુઅલી વૈદિક સમય એટલે કે જે આ સમય હતો ને ત્યારનો લોકોની આસ્થા પણ એવી, બધા જે છે પોતાના ત્યાંથી એક એક ગાય પણ મંદિર માટે આપી જાય છે. દરેકની પાસે જે કંઈ પણ ધાન્ય હોય છે એમાંથી કંઈક ને કંઈક ભાગ આપી જાય છે. અને જબરજસ્ત જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જબરજસ્ત થાય છે. અને ફરીથી ગોપાલ જે છે એમના સપનામાં આવે છે કે મને બહુ ગરમી લાગે છે અહીંયા આગળ. કેટલી બધી, હું કેટલા વર્ષોથી હું દબાયેલો હતો, મારા માટે મલય ચંદન લઈ આવતું. માધવેન્દ્રપુરી કે મલય ચંદન તો પ્રભુ અહીંયા ક્યાં મળે? હા, જગન્નાથપુરી જા, ત્યાં મળશે. તુરંત જ ઓન ધ સ્પોટ નીકળી પડે છે. અને એ વખતે તો આપણા જેવું હતું નહીં કે તરત ટિકિટ બુક કરાવી અને બેસી ગયા ફ્લાઇટ પર પહોંચી ગયા, ટિકિટ બુક કરાવીને ટ્રેનમાં બેઠા ને સવાર પડે તો પહોંચી ગયા. ના, એવું નહીં. ચાલતા ચાલતા પગપાળા એ જાય છે. અને ત્યાં આગળ જઈને જ્યારે એ ગોપીચંદન જે છે એને લઈને પાછા આવતા હોય છે, રસ્તામાં એક બીજી ઘટના આવે છે, બહુ જ અદ્ભુત ઘટના છે. ત્યાં આગળ જે છે કે એક જેને કહેવાય કે ગોપાલનું મંદિર હોય છે, અને એ ગોપાલના મંદિરમાં એ દર્શન કરવા રોકાય છે. અને તમને જે કોઈ પણ પૂર્વમાં ગયા હશે, મતલબ કોલકાતા બાજુ અથવા ત્યાં રહેતા હશે, અમુક લોકો હશે ત્યાં આગળના, તો એ લોકોને ખબર હશે કે ત્યાં આગળ એ લોકો ભગવાનને, આપણે જે રબડી કહીએ એ લોકો એને સ્વીટ રાઈસ કહે, કે જે હોય એ બહુ સરસ સ્વીટ રાઈસ બનાવીને ધરાવે ભગવાનને. અને એટલી સોડમ, એમાં જાત જાતના સૂકા મેવા અને બધું નાખે અને ભગવાનને ભોગ લગાવે. અને એ ભોગ જે છે એ ત્યાં આગળ લગભગ એમ કહેવાય કે અલગ અલગ 16 જેટલી નાની નાની જે કટોરીઓ હોય એમાં લગાવેલો હતો. અને ત્યાં આગળના બધા લોકો કે આ ભોગ જેવો કોઈ ભોગ નહીં. એટલે માધવેન્દ્રપુરીને થયું કે મારે પણ આની રેસીપી જાણવી જોઈએ, મારે પણ ગોપાલને આ બનાવીને ધરાવવું જોઈએ, તો એ કેવું હોય. એટલે એ જે છે એમને વિચાર થાય છે જોવાનો. અને જેવું એ જોવે છે એમને યાદ આવે છે, ઓહો, આ તો ભૂલ થઈ ગઈ, ભગવાનને ધરાવવું ના હોય એ વસ્તુ મારાથી જોવાય પણ કેવી રીતે. એટલે દુઃખી થઈ જાય છે અને મંદિરમાંથી બહાર નીકળી જાય છે. અને બહાર નીકળીને 4 રસ્તા હોય છે ત્યાં જતા રહે છે. આ બાજુ પૂજારી છે એ ભોગ લગાવી અને બધું આટોપીને ઘરે જતો રહે છે. ઘરે ગયા પછી એ પૂજારી પ્રસાદ લઈને જ્યારે આરામ કરે છે ત્યારે એ ગોપાલ એના સપનામાં આવે છે કે ઊભો થા, કે અરે પ્રભુ, આટલા વર્ષોમાં ક્યારે દર્શન ના આપ્યા, આજે દર્શન આપ્યા. અરે મારો ભક્ત ભૂખ્યો છે ને તું મારા દર્શનની વાત કરે છે. એ બધું બાજુમાં મૂક, પહેલા તું એને કંઈક, તું મારો પ્રસાદ પહોંચાડી દે. પ્રભુ, જે કંઈ પણ તમને ક્ષીર ધરાવી હતી, ક્ષીર કહેવાય, ક્ષીર કહે એને, એ બધી જ ક્ષીર તો અમે ઉપયોગ કરી લીધો. પ્રભુ કે ના, મેં એક સંતાડીને રાખી છે પાછળ, તું જા મંદિરમાં જો, પાછળ સંતાડી છે. પૂજારી ફટાફટ ઊભો થયો, સ્નાન કર્યું, કારણ કે દેટ ઇઝ ધ સિસ્ટમ. એ તો પવિત્રતા તો જોઈએ. સ્નાન કર્યું, દોડતો મંદિરમાં જાય છે રાત્રે, ત્યાં ખોલીને જોવે છે, ખરેખર એક જે કટોરી છે આખી, એ ભગવાને પોતે પાછળ સંતાડેલી. તમે વિચારો. અને પછી એને કીધું હતું કે લઈને 4 રસ્તે જા, અને ત્યાં મારો ભક્ત છે માધવેન્દ્રપુરી, એના નામની તું બૂમ પાડ અને આ એને આપ, અને એ ખાશે તો જ મને શાંતિ થશે. અને એ જઈને કહે છે કે તમારું તો શું વાત છે, ખુદ ગોપાલ જે છે મારી, જેને કહેવાય કે સ્વપ્નમાં આવ્યા, અને ત્યારથી એનું નામ ક્ષીરચોર ગોપાલ પડ્યું છે. બહુ જ જેને કહેવાય ફેમસ, પ્રખ્યાત છે ક્ષીરચોર ગોપાલ. તો
એ ગોપાલ જે છે એમને પહોંચાડે છે. એટલે આવી તો એમના જીવનમાં બીજી અનેક ઘટનાઓ છે. પણ જે અહીંયા આગળ આપણે આગળના શ્લોકમાં જોયું ને કે મહાત્માનસ્તુ મામ પાર્થ, એટલે એ જે મહાત્માઓ ભગવાન, આપણે જે ભગવાનને જેમ જેમ નજીક જઈએ ને એમ એમ ભગવાન પણ જે છે એ આપણા પાસે આવવા માટે આપણા કરતા અનેક ગણી ઝડપથી, કદાચ આપણે એક ડગલું ભરીએ તો એ 100 ડગલા ભરે છે આપણી તરફ. બરાબર. ઘણા બધા લોકો અહીંયા આગળ આપણને જ્યારે 18 દિવસના અધ્યાયમાં આવે છે ત્યારે એવો ફીડબેક મળે કે કંઈક તો જીવનમાં ચાલતું હતું, કે કંઈક જાણવું છે, આધ્યાત્મિકતા શું છે, આમાંથી કેવી રીતે મારે મારી આધ્યાત્મિકતા વિશે જાણકાર થવું જોઈએ. ને આ કોર્સ આવે ને ધીરે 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 એટલા આગળ વધી જાય કે મતલબ અમને પણ આશ્ચર્ય થાય કે ઓહો, મતલબ એમની અંદર તો કાંઈક હતું જ, જસ્ટ ખાલી કૃષ્ણજીએ આ માધ્યમ બનાવ્યું અને દે હેવ ગ્રોન અપ, રાઈટ. તો આવું છે. ભગવાન આગળ કહે છે કે એમના જે ભક્તો હોય છે કેવા હોય છે, એમના ગુણો કહે છે ભગવાન. સતતમ કીર્તયંતો મામ, સતતમ, નોન સ્ટોપ. આપણને લાગે કે આ જમાનામાં આવું કેવી રીતે થાય. પ્રભુપાદના ભાવાર્થ એટલે જ વાંચવાનો કે આપણને પ્રેક્ટિકલી શું પોસિબલ છે એ કહેવામાં આવે છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતા, એકદમ ફર્મ ડિટર્મિનેશન સાથે, એકદમ ફર્મ. ના હું કરીશ એટલે હું કરીશ જ. એક માળા મેં કીધું છે જપનું એટલે હું કરવાનો જ છું, રાઈટ. હું ભગવાનને ભોગ લગાવીશ એટલે લગાવીશ જ. દૃઢવ્રતા, ભગવાનને આ ગુણ ગમે છે. જેવું ડિસિઝન લે છે એ ભગવાનને ખૂબ પ્યારો લાગે છે. ના, હું સૂતા પહેલા એક પેજ ભગવદ્ ગીતાનું વાંચીને જ ઊંઘી જઈશ, રાઈટ. હું ગમે તે થાય, મીનમેખ થાય, હું ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરીશ. આ બધું ભગવાનને ખૂબ પસંદ છે. કેમ? યતંતશ્ચ દૃઢવ્રતા. પછી નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે, મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા. આપણે ઘણી વાર નગર સંકીર્તનમાં ઇસ્કોનના ડિવોટીઝ નીકળ્યા હોય ભક્તો, આપણને લાગે અમને કઈ કામ નથી કે શું ભાઈ, એ નીકળી પડ્યા છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને મોટા ભાગના લોકોને તો એમ થાય અમને એટલો આનંદ છે, મને કેમ એટલો આનંદ નથી. કેટલો એમને કઈ પડી છે. એ સરસ બે હાથ ઊંચા કરીને ડોલતા ડોલતા ગાતા ગાતા ભગવાનનું નામ લે છે. પણ એ કેમ કરે છે એવું? એમને આદેશ છે, પ્રભુપાદે આદેશ આપેલો છે કે એ જયારે ફરતા હોય ને ત્યારે સમજો કે કોઈ 4 રસ્તા આવી ગયા ને લાલ પેલું રેડ સિગ્નલ આવી ગયું અને સમજો 25 વાહન ઉભેલા છે, 10 ટુ વ્હીલર છે અને 5 ઓટો રિક્ષા છે અને 2 બસ છે અને 4 કાર છે, ને જેટલાના પણ કાનમાં એ પડ્યું ને, ભલે ને એ લોકો એમાં ધ્યાન આપે કે ના આપે, એમની અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. અજ્ઞાત સુકૃતિ એટલે ખબર પડ્યા વગર એમનું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં ક્રેડિટ થઈ ગઈ. પ્લસ પ્લસ પ્લસ. જ્ઞાત કરીને કરીએ તો અલગ વાત છે. દાખલા તરીકે આપણે અત્યારે ભગવદ્ ગીતાના ક્લાસમાં બેઠા છીએ, આપણે છેલ્લે રોકાઈને જપ કરશું અથવા તો આપણે વહેલા આવીને શ્લોકનું અનુવાદ સાંભળશું, એ બધી જ્ઞાત સુકૃતિ થઈ ગઈ. તમે જાણી જોઈને કરો છો એટલે તમારું સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં પ્લસ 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 થતું ગયું. બરાબર. ક્રેડિટ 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 ક્રેડિટ. પણ અજ્ઞાત પણ થાય. જે રીતે આવા ભક્તો નીકળે અને જેને કહેવાય કીર્તન કરતા હોય ભક્તો નીકળે અને બુક આપી જાય. મારા જીવનમાં પણ આવું છે. કોઈ એક ભક્ત જે છે એ ભગવદ્ ગીતા આપી ગયા અને ઉદ્ધાર. આપણને એમ લાગે ઓહો કેટલા દયાળુ, કેટલા કૃપાળુ. હું એકવાર એમ જ ખાલી મને બધાએ બહુ કીધેલું વૃંદાવન બહુ સારું, તો એકવાર ઓફિસ ટ્રીપમાં ગયેલો દિલ્હી, તો રિટર્નમાં એમ થયું કે ચાલો વૃંદાવન જઈએ. વૃંદાવનમાં 4 કલાક ગાળવાનો સમય મળ્યો, તો એમાં 4 કલાક આમ તેમ ફરીને પછી રિટર્નમાં રિક્ષામાં બેસવા જતો તો એક રશિયન ડિવોટી દોડતો દોડતો આવ્યો અને હિન્દીમાં વાત કરે મારી જોડે કે આ પુસ્તક લો. તો કે અત્યારે આનો ભાવ છે ને આમ તો 40 રૂપીસ છે. બીજું હતું પુસ્તક, તો એ 40 રૂપિયાનું પુસ્તક તમને 30 રૂપિયામાં મળશે. એટલે હું જોવા મળ્યો, એટલે એને લાગ્યું કે આ કદાચ લેશે, એટલે બીજું પુસ્તક આપ્યું કે આ જે છે ને એ આ વાંચશો ને પછી તમને આ વાંચવાની મજા આવશે, અને આ પુસ્તક જે છે ને એ ખાલી 25 રૂપિયાનું છે. ઓકે. અને પછી જેવું મેં આમ બીજું પણ જોયું ને, આ 2 પુસ્તકની સાથે ભગવદ્ ગીતા ફ્રી છે. મેં કીધું ફ્રી કેમ? એટલે તરત ખોલીને બતાવ્યું કે જો આ ડોનર છે, તમને બહુ બધી ભગવદ્ ગીતા ડોનેટ કરી છે, પણ તમે આ 2 લો ને તો આ તમને આપીએ હું. અને હું તો બહુ ખુશ થઈ ગયો. ઓકે ચલો, આટલું સરસમાં કેવી રીતે થાય? તો એવી રીતે મને આપી. અને ખરેખર જેને કહેવાય કે અદ્ભુત
જેમ જેમ વાંચતો ગયો એમ ખબર તો બધી પડે ને પહેલી વારમાં, ડેફિનેટલી આપણું જેટલું એલિવેશન હોય જેટલી કૃપા થઈ હોય, પણ જેમ જેમ જપ કરવાનું ચાલુ કર્યું, એક ભક્ત જે છે એમને જપ કરવાનું કીધું, રાઈટ, અને નામાનિષ્ઠા પ્રભુનો અચાનક સંયોગ થઈ ગયો, જે મને એમની કૃપા થઈ અને જાણવા મળ્યું. તો એવી રીતે અહીંયા આગળ કહે છે કે નિત્ય કીર્તન કરતા. નિત્ય કીર્તન એટલે પોતાનું નહીં, બીજાનું પણ ભલું કરવા માટે, એવું બીજાનું પણ ભલું કરે, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા. પ્રયાસ કરવાનો તમે કેવું, આપણે ભૌતિક જગતમાં આપણે કેવો પ્રયાસ કરીએ છીએ, મારે આટલું કમાવું જ છે, રાઈટ, મારે આટલો સ્કોર કરવો જ છે એક્ઝામમાં, રાઈટ, મારું પરફોર્મન્સ જે છે ટોપ ક્લાસનું હોવું જોઈએ, ભલે રેટિંગ ગમે તે થાય પણ મારું પરફોર્મન્સ બેસ્ટ હોવું જોઈએ, રાઈટ. આપણે એવું નથી વિચારતા મારા ઘરમાં, મારા અથવા તો મારા સંબંધો, મારા સમાજમાં, મારા કુટુંબમાં બેસ્ટ હોવા જોઈએ, રાઈટ. વી વોન્ટ એવરીથિંગ બેસ્ટ. તો એવી રીતે ભગવાન પણ શું કહે છે, મારે પણ, મને એવા લોકો પણ બહુ ગમે છે જે એકદમ ફર્મ ડિટર્મિનેશન વાળા હોય અને નિત્ય યુક્તા ઉપાસતે, એવું ને એક જ દિવસ ના પડે. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા, એટલે મને નમસ્કાર કરતા. નમસ્કારનો જબરજસ્ત મહિમા છે. આપણને એમ લાગે અત્યારે તો કેવું છે કે આપણે નમસ્કાર કરવાનું જ ભૂલી ગયા છીએ. પહેલા તો આપણે દૂરથી કરતા હતા, આ તો કોરોનાએ થોડું શીખવાડ્યું, નહીં તો આપણે તો હાય હેલોમાં આવી ગયા. ધેટ્સ ઓલ રાઈટ. પણ નમસ્યંતશ્ચ ભગવાન આગળ પણ કહેશે, આ અધ્યાયના છેલ્લા શ્લોકમાં પણ કહેશે, બરાબર, મધ્યાજી મામ નમસ્કુરુ. એ એક બહુ સાયન્ટિફિક પ્રોસેસ છે, જબરજસ્ત વૈજ્ઞાનિક પદ્ધતિ છે આ રહી નમસ્કારની. રઘુનાથ દાસ ગોસ્વામી, જે ભારતના એક મોટા જમીનદારના પુત્ર હતા અને એ જે છે વૃંદાવન આવીને રહે છે, એ રોજના 1000 દંડવત નમસ્કાર કરતા હતા. આપણે થર્ડ લેવલમાં, સેકન્ડ લેવલમાં આપણે ભગવદ્ ગીતાની ડિટેલમાં સમજીએ, અને હવે થર્ડ લેવલમાં જે ડિવોશનલ સર્વિસનું સાયન્સ છે એને નેક્ટાર ઓફ ડિવોશન કહે છે. રૂપ ગોસ્વામી મહારાજનું પુસ્તક છે જે પ્રભુપાદે આપણને ભાષાંતર કરીને આપ્યું, એનો સ્ટડી કરીએ છીએ. અને એમાં બહુ સરસ જે 64 મુદ્દાઓ છે જે આપણને ભગવાનની ડિવોશનલ સર્વિસમાં સાયન્ટિફિકલી હેલ્પ કરે, એમાંનું એક છે નમસ્કાર. તમે કરો ને જુઓ, તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ તો તમે જોજો લોકો આખા દંડવત આડા પડી જાય, 2 હાથ 2 પગ માથું, એટલે સાષ્ટાંગ 16 અંગ, અને જેટલી વાર કરો ને એટલી વાર એનું બળ છે જબરજસ્ત. આજે અમે સવારે ભાગવતમમાં ચર્ચા કરતા હતા, ઘણીવાર ઉતાવળમાં આપણે એક હાથથી કરીએ, તો આ જે છે ને એ એકચ્યુઅલી જેને ખબર ના હોય કરે, બાકી ઇટ ઇઝ નોટ એડવાઇઝેબલ ટુ ડુ લાઈક દેટ. એ બરાબર નથી, 2 હાથે જ કરવા જોઈએ. અને લોકો ઉતાવળમાં પંચાંગ કરી દેતા હોય, પણ જે સાષ્ટાંગનું બળ છે ને દંડવતનું, જબરજસ્ત બળ છે. અને ભગવાન જે છે એમને એવું નથી પ્રાઉડી છે કે મને ભજો, મને નમસ્કાર કરો, ના, એ આપણું ભલું ચાહે છે. જેમ જેમ એમ કરશું એમ સ્લોલી મારો જે ફોલ્સ ઈગો છે એ પણ ડાયલ્યુટ થતો જાય અને સ્પિરિચ્યુઅલી હું પાવરફુલ થતો જાઉં. એટલે આ બહુ જ જરૂરી છે. જ્યારે પણ સમય મળે તો સતતમ કીર્તયંતોમાં. કીર્તન એટલે શું? તો કીર્તન એટલે હરે કૃષ્ણનો જપ કરવો, કીર્તન એટલે એમને ગાવો, કીર્તન એટલે ભગવાન વિશે વાતો કરવી, એ પણ કીર્તનમાં આવે. આપણે બધા જે ચર્ચા કરી રહ્યા છીએ, હું તમને પ્રશ્ન પૂછું, તમે ચેટ બોક્સમાં લખી દો, ઇટ ઇઝ પાર્ટ ઓફ કીર્તન. સતતમ કીર્તયંતોમાં, કોઈ ને કોઈ રીતે, એ ન કે પ્રકારે, તમે કોઈ સેવામાં લાગેલા હો તો એ કીર્તન કરી શકો, એને કીર્તન કહેવાય. કેવા છે તમે જુઓ, માતાજીઓ, ભક્તો, કેટલો આનંદ છે એમના મુખ ઉપર. આગળ જે છે એ હવે ભગવાન કહે છે કે જે લોકો ઇન્દ્રિય સુખ પામવાનો પ્રયત્ન કરે છે, ઇન્દ્રિય સુખ એટલે કે બહુ બધા પુણ્ય કરી નાખવું. આપણે જોયું હતું આગળ એક રાજા હતા, શું નામ હતું એનું તમે ચેટ બોક્સમાં લખજો. એ રાજા ખૂબ પુણ્ય કરે છે, ખૂબ દાન કરે છે, ગાયો જે છે લાખો ગાયો દાનમાં આપે છે. કેમ? તો કે મને આગલા જન્મમાં પણ આખા પૃથ્વીનું સમ્રાટ પણ મળે, રાઈટ. કયો રાજા હતો? જેને પણ નામ આવડે ને ચેટ બોક્સમાં લખજો. તો એવી વ્યક્તિ જે બહુ જ પુણ્ય કરે એનું શું અંત થાય એ ભગવાન જે છે અહીંયા આગળ લખે છે. જો એટલી વારમાં તો 3 જણાએ જવાબ ટાઈપ પણ કરી નાખ્યા. હરી બોલ, બહુ સરસ. અંબરીશ પ્રભુ લખે છે નૃગ રાજા, આરતીજી લખે છે નૃગ રાજા, યોગેશજી લખે છે નૃગ, અનુરાધાજી નૃગ રાજા, યોગેશજી નૃગ રાજા, અને પારેખ જિજ્ઞાસાજી નૃગ રાજા. અનુરાધાજી પણ લખે છે ગરોળી બને છે એ, હરી બોલ. હર્ષદાજી નૃગ રાજા, ગાયત્રીજી મૃગારી, નૃગ રાજા નામ છે એનું, બરાબર છે. આ કેમ પૂછ્યો છે પ્રશ્ન? એ ઘટના છે ને આપણા માઇન્ડમાં પ્રિન્ટ થઈ જવી જોઈએ કે હું બહુ દાન કરીશ, હું બહુ પુણ્ય કરીશ, બહુ યજ્ઞ કરીશ, બહુ તપ કરીશ. એનો મતલબ એ નથી કે મને બહુ સારું, જેને કહેવાય કે ભોગવવા મળશે. બહુ ડિફિકલ્ટ છે, રાઈટ.
ઘણા બધાએ પછી પણ જવાબ આપ્યો છે, શોભા માતાજી, બેલા શાહજી. ઓકે, તો ભગવાન કહે છે કે જ્યારે બહુ પુણ્ય કરે તો શું થાય? તો તેતમ ભુક્ત્વા સ્વર્ગ લોકમ વિશાલમ ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. ભલે સ્વર્ગમાં જન્મ મળે, કે ભાઈ સ્વર્ગમાં કેવું હોય કે આપણી ઇન્દ્રિયો જે હોય એ આપણી મનુષ્યની ઇન્દ્રિયો કરતા હજારો ગણી પાવરફુલ હોય. એટલે આપણી જોવાની દ્રષ્ટિ, આપણી સૂંઘવાની શક્તિ, આપણી સાંભળવાની શક્તિ, આપણી સ્વાદની શક્તિ બધી જે છે હજારો ગણી પાવરફુલ. અને ત્યાં ભોગવવાના જે સાધનો છે એ પણ અહીંયા કરતા લાખો કરોડો ગણા વધારે શક્તિશાળી હોય. એટલે એ ભોગવી શકે. પણ એમાં પણ આવે છે પછી જેવો કોટા પૂરો થાય. દાખલા તરીકે તમે અમેરિકાના વિઝા લીધા હોય, તમારા 2 વર્ષના વિઝા છે, અને 2 વર્ષના વિઝા પછી જો એક્સટેન્ડ ના થાય તમારે પાછા આવવું પડે. કોઈ ચાન્સ નથી. એવી જ રીતે સ્વર્ગમાં પણ ભલે ઇન્દ્રની પોસ્ટ હોય કે બ્રહ્માની પોસ્ટ હોય, સ્વર્ગ કરતા પણ ઉપર બ્રહ્માજીનું લોક છે, સત્યલોક. એ બધી પોઝિશન છે. એ પોઝિશન તમારું પુણ્ય પૂરું થાય એટલે યુ હેવ ટુ કમ બેક. ભગવાન કહે છે ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. એટલે અહીંયા આગળ ફરીથી આવવું પડે છે પુણ્યોના ફળ પૂરા થઈ જાય ત્યારે. અને નિંદ્રી સુખ પામવાનો પ્રયત્ન કરે છે એ બધા લોકો શું છે? ગતાગતમ કામ કામા લભંતે, જન્મ મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. એટલે એ કંઈ બહુ સારું સોદો નથી. ઇટ ઇઝ નોટ અ ગુડ ડીલ, રાઈટ? જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં આપણે ફરતા રહીએ છીએ. અને હવે જે આ શ્લોક છે એને વન ઓફ ધ જેવેલ શ્લોકા, જેવેલ એટલે ઘરેણું કહી શકાય ભગવદ્ ગીતાનું, એવો આ શ્લોક છે. ભગવાન અહીંયા આગળ ગેરંટી આપે છે, અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યા અભિયુક્તાનામ યોગ ક્ષેમ વહામ્યહમ. ગેરંટી છે. આપણામાંથી કોને કોને LICની પોલિસી લીધી છે? કોની કોની પાસે LICની પોલિસી છે? મને લાગે છે બધા પાસે હશે. જયપ્રકાશ મોદીજી. ઓકે, તો LICમાંનું એક સૂત્ર છે, LICનું સૂત્ર એમણે અહીંયાથી લીધું છે, યોગ ક્ષેમ વહામ્યહમ. જે કોઈ પણ અનન્યાસ ચિંતયંતોમાં, એટલે અનન્ય ભાવે મારું સ્મરણ કરે છે, રાઈટ, એ લોકોની જે મારામાં પરોવાયેલા રહે છે એમની યોગ એટલે કે મેળવવું, કંઈક એમને જોઈતું હોય એની જરૂરિયાતની પૂર્તિ. અને ક્ષેમ એટલે જે કંઈ પણ હોય એની રક્ષા કરવી. વહામ્યહમ, એનું હું રક્ષણ કરું છું. ભગવાન કહે છે હું ગેરંટી આપું છું. આઈ એમ ગેરંટી. વિચારો તમે, ચૈતન્ય મહાપ્રભુ અને શ્રીનિવાસ આચાર્ય. શ્રીનિવાસ આચાર્ય આપણે વાત થઈ ને પંચતત્વમાંના એક, એમની વચ્ચેની એક ચર્ચા સરસ ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે. એક દિવસ ચૈતન્ય મહાપ્રભુ કુતૂહલવશ શ્રીનિવાસ આચાર્ય પાસે જઈને પૂછે છે કે શ્રીનિવાસ, તમે તો ગૃહસ્થ છો અને મેં જોયું નથી કે તમે કોઈ દિવસ અર્થોપાર્જન કરવા માટે, કમાવા માટે જાઓ છો. નથી તમે કોઈ ધંધો કરતા, નથી તમે કોઈ ખેતી કરતા, નથી તમે કોઈની નોકરી કરતા. તમે કેવી રીતે ચલાવો છો? એટલે શ્રીનિવાસ આચાર્ય કહે છે કે પ્રભુ એ બધું મારાથી નહીં થાય હો, કારણ કે એ તો નારદજીના સાક્ષાત અવતાર, બરાબર. 24 કલાક એમને તો હરિનામ ચાલે, આપણે એમની નકલ ન કરાય. એટલે એ રીતે નહીં, આ શ્લોકના સાપેક્ષમાં સમજવાનું છે. તો કે હું એ બધું ન કરી શકું. તો કે કેવી રીતે ચાલે છે? કે 3 તાલીથી ચાલે છે. કે 3 તાલી એટલે શું? એટલે કે પ્રભુ જુઓ, અમે જપ કરીએ છીએ, ક્યારેક કોઈ કાંઈક આપી જાય છે, સમજો કે કોઈ ના આપી ગયું, તો કે અમે હરે કૃષ્ણ કરીને બીજા દિવસે પણ કોઈ ના આપી ગયું તો ફરી એક દિવસ હરે કૃષ્ણ કરીને ત્રીજા દિવસ ઉપર, ત્રીજા દિવસે પણ કોઈ ના આપી ગયું તો મહાપ્રભુ કહે તો અમે 3 વાર તાલી કરીએ. કે પછી શું કરો? કે 3 વાર તાળી માર્યા પછી ફરીથી કે અમે હરે કૃષ્ણ કરીએ. અને કે પછી ના આપે તો ફરીથી એકવાર હરે કૃષ્ણ, અને પછી ના આવે તો કે બીજી વખત 3 દિવસ માટે ના આવે તો. એટલે કે છે કે પ્રભુ, મેં મારી પત્નીએ નક્કી કર્યું છે કે બીજી વાર પણ ના આવે, એટલે કે પછી એવા સંયોગો હોય તો કે અમે ગળામાં પથ્થર બાંધીને આ બાજુમાં એ નવદ્વીપ માયાપુરમાં રહેતા હતા, ગંગાજીના શરણે થઈ જઈશું કે અમે. અને ચૈતન્ય મહાપ્રભુ ત્યાં ઉભા થઈ જાય છે. સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર છે ને, અને એમના મોઢામાંથી શું શબ્દો નીકળે છે ખબર છે? સાક્ષાત મહાલક્ષ્મીને પણ ઘરે ઘરે ભિક્ષા માંગવા જવું પડે એ કદાચ બને, પણ મારા ભક્તો જે છે એ કોઈ પણ વાતથી વંચિત રહી જાય, અન્યથા કદી જ ન બનવા દો, કદાપી નહીં. ભગવાન અહીંયા એ ગેરંટી આપે છે, યોગ ક્ષેમ વહામ્યહમ. જે નહીં હોય એની હું પૂર્તિ કરીશ, અને જે છે એની હું રક્ષા કરીશ. વહામ્યહમ. જો અહીંયા આગળ જે ફોટો છે, પ્રહલાદ મહારાજને
ભગવાને ઉપાડે છે ખભા ઉપર. એક બાળકને કેમ એનો પિતા ઉપાડે, નરસિંહજી, રાઈટ? કૃષ્ણજી સુદામાનું આપણને ખબર છે, રાઈટ? ઘણા બધા દાખલા છે. હવે ઘણા બધા લોકો જે છે અન્ય દેવી દેવતાને ભજે છે, તો ભગવાન એના વિશે કહે છે, યપ્યન્ય દેવતા ભક્તા યજંતે શ્રદ્ધયાન્વિતા તે અપી મામેવ કૌંતેય યજંત્ય અવિધિપૂર્વકમ. ઘણા બધા દેવી દેવતા છે. સરસ્વતી માતાજીની પૂજા કરો, તમને જ્ઞાન મળે. તમે સૂર્યની પૂજા કરો, તમને સ્વાસ્થ્ય મળે. ઇન્દ્રની પૂજા કરો, વરસાદ આવે. રમાદેવીની પૂજા કરો, કાત્યાયની દેવીની પૂજા કરો, સારી પતિ કે પત્ની મળે, જે કંઈ પણ. તો આ જે કંઈ પણ છે એના વિશે ભગવાન શું કહે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે, દેવી દેવતાઓના, અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં અવિધિપૂર્વકમ એટલે ઇનડાયરેક્ટલી, પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની આ ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. જેને પણ ગીતાની સાથે સંપર્કમાં આવવાનો મોકો ના મળ્યો હોય અને ખરેખર જે કંઈ પણ તમારી અત્યાર સુધીની ભાવના હોય અથવા તો જે કંઈ પણ તમારો લગાવ હોય તો એ રીતે કરતા હોય. પણ ઘણા બધા લોકોને આ મોકો પણ નથી મળતો આ જાણવાનો કે ભગવાને ગીતામાં શું કીધું છે. ગીતા તો કે દૂરથી જોવાનું, નમન કરવાનું. ના, એવું નહીં. એના શબ્દોમાં સમજવાનું છે. ભગવાન આપણા માટે લાખો વર્ષો પછી, હજારો વર્ષો પછી મનુષ્ય જે આવે એને કામ લાગે એટલા માટે આ કીધું છે કે આ જે પૂજા કરીએ છીએ આપણે દેવી દેવતાઓની, એ ઇનડાયરેક્ટ છે. ઇનડાયરેક્ટલી એમની જ છે. ભગવાન શું છે? અલ્ટિમેટ જે ફાઇનલ જે એક્સેપ્ટ કરવા વાળા ભગવાન છે. કારણ કે દેવી દેવતાને પોઝિશન છે, ઓથોરિટી છે, જે પાવર જે છે એ ભગવાને આપેલો છે. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર ડિસાઇડ કરે કે ભાઈ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ છે એ ફલાણા સંભાળે, ડિફેન્સ ડિપાર્ટમેન્ટ છે એ પેલા ભાઈ સંભાળે. એવી રીતે આ જે અલગ અલગ દેવી દેવતાઓ જે છે ભગવાન કે મેં નિમેલા છે, એની શ્રદ્ધાપૂર્વક જે પૂજા કરે છે એ એકચ્યુઅલી ઇનડાયરેક્ટલી અથવા અવિધિપૂર્વક મારી જ પૂજા કરે છે એવું ભગવાન કહે છે. યાંતિ દેવવ્રતાન દેવા પિતૃયાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મદ્યાજીનો અપિમામ. ભગવાન કહે છે ફાઇનલ ડેસ્ટિનેશન શું થાય? દેવોને બહુ પૂજે શ્રદ્ધાપૂર્વક, એ દેવોમાં જન્મ પામે. પિતૃઓને પૂજે, પિતૃલોકમાં જાય. ભૂત પ્રેતની પણ બહુ બધા લોકો ઉપાસના કરે છે, તો એ પણ જે છે ભૂત પ્રેતની વચ્ચે જન્મે. પણ ભગવાન કહે છે કે એ બધા જન્મે, એ બધાને મૃત્યુ, જરા, વ્યાધિમાંથી પાસ થવું પડે. પણ મને જે ભજે છે, ભગવાન કહે છે મદ્યાજીનો અપિમામ, એ મારી સાથે નિવાસ કરે છે. ક્યાં? આપણે કયું ધામ જોયું હતું? ગોલોક વૃંદાવન ધામ. ગોલોક ધામની નિજ ધામની સુતે સુતેશુ, ત્યાં આગળ આપણને નિવાસ મળે છે. તમે જુઓ આ બાળકો કેટલો ગેલ કરે છે ભગવાન સાથે. જુઓ કેટલી મસ્તી છે. વાછરડા લીધા છે. આખા જેને કહેવાય કે સમગ્ર બ્રહ્માંડનો શ્રેષ્ઠ આનંદ છે એમની પાસે છે. તો આ બધા દેવી દેવતાઓને જે ભજે છે, નામાનિષ્ઠા પ્રભુ ઘણી વાર ઉદાહરણ આપે કે અમારા બેંગ્લોરમાં ઘણા બધા જે છે ભૂતને ભજવા વાળા છે. અમાવસ્યાની રાત હોય તો કે સ્મશાનમાં લોકો એકડે ઠેઠ એમ મેદની ભરાય, અને તાંત્રિકો હોય એ ખોપડીની અંદર જેને કહેવાય કે મદિરા લે અને ત્યાં આગળ જેને કહેવાય જીવતા પક્ષીઓનું ભક્ષણ કરે ને એ બધું કરે. અને લોકો ખાલી એક પ્રશ્નનો જવાબ લેવા માટે આખી રાત બેસી રહે. કોઈની પત્ની જતી રહી હોય કે કોઈને ધન જતું રહ્યું હોય, કોઈને કાંઈ જોઈતું હોય તેના માટે. તો ભગવાને અહીંયા આગળ કીધેલું છે જે જેની પૂજા યાદના કરશે એની પાસે પહોંચશે. અને ભગવાનને આપણે કેવી રીતે ભજવાના છે એની ફોર્મ્યુલા આપે છે ભગવાન અહીંયા આગળ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્ત્યુપહ્યત મશ્નામી પ્રયતાત્મન. જો કોઈ મનુષ્ય ભક્તિ તથા પ્રેમપૂર્વક, 4 વસ્તુ જ ભગવાનને ગમે છે. પત્ર, પુષ્પ, ફલ કે જલ અર્પણ કરે છે તો હું એનો સ્વીકાર કરું છું. અસ્નામી, ભગવાન કહે છે હું એનો સ્વીકાર કરું છું. ભગવાન પોતે આ શબ્દો કહે છે. પ્રભુપાદને કોઈએ કીધું તમે આ ધરાવો છો ને ટીન કરો છો ને આ બધું, આમાં તમને શું ખબર કે આવા ભગવાન ખાય છે કે નહીં? તમે શું કામ આ બધું કરો છો? પ્રભુપાદ કે હું તારી વાત માનું કે ભગવાને કીધું છે માનું? તો કે ભગવાન તમને આવીને કહી ગયા હતા કે હા, જો ભગવદ્ ગીતાનો ખોલ 9મા અધ્યાયનો 26મો શ્લોક. ભગવાન કહે છે મને જો પ્રેમથી ને ભક્તિથી આપે છે તો હું ગ્રહણ કરું છું, અને હું ભગવાનના શબ્દોમાં વિશ્વાસ કરું છું. મને વિશ્વાસ છે એટલા માટે હું ધરાવું છું. તો ભગવાનને શું શું આપી શકાય? તમે જુઓ, એક દાખલો જે પેલી ફળવાળી આવે છે, કૃષ્ણા બુકમાં આવે છે, તો ભગવાનને પ્રેમવશ બધા ફળ આપી દે છે. અને ભગવાન જે છે એ વખતે બહુ નાના હોય છે, અને એ વખતે આપણા જેવો પૈસાનો વ્યવહાર નહીં કે ભાઈ કેટલા ભાવ, કેટલા રૂપિયા કિલો. એ વખતે એવું કે વિનિમય એટલે બાર્ટરિંગનો વ્યવહાર, કે કોઈ કંઈ આવે ને કંઈ આપે તો એના બદલામાં એને કંઈ આપવાનું. એટલે એમને જોયેલું કે નંદ બાબા છે એ કોઈને આપવા માટે ઘઉં કે ચોખા આપે અને સામે કંઈક વસ્તુ લે, એટલે 2 હાથમાં ચોખા ભરીને ભગવાન જેને કહેવાય ને ઠુમક ઠુમક ચાલે હરી, ચાલતા ચાલતા આવે છે, થોડાક ચોખા ઢોળાય
અને પછી જે પેલી ફળવાળી હોય છે એમને એના હાથમાંથી બધા ચોખા છે એની છાબડીમાં નાખી દે છે. ફળવાળી તો એમને જોતા જ રહે છે અને એટલી આનંદિત થાય છે. ભગવાન પછી ફળ લઈને જતા રહે છે, આટલા બધા ફળ, અને પછી ટોકરીમાં જોવે છે તો બધા જ જે ચોખાના દાણા છે હીરા મોતી ઝવેરાત બની ગયા હોય છે. રાઈટ, કેટલું અદ્ભુત મતલબ ભગવાનનો પ્રેમ છે. તો અહીંયા આગળ આપણે જોઈએ છે કે ભક્ત છે ભગવાન માટે શું બને. આપણને લાગે ડુંગળી લસણ વગર શું બને, પણ એવું નહીં. તમે જુઓ કેટલું બધું બનાવ્યું છે ભગવાન માટે. એવું કે છે રાધા કૃષ્ણ હોય જ્યાં આગળ પણ મંદિરમાં 7 થી 8 જણા એમાં જ રોકાયેલા રહે. સવારના ઉઠે તો પણ સવારે 4 વાગે એમની આરતી કરે, મંગલા આરતી, સરસ ખીર ગરમા ગરમ બનાવીને આપેલી હોય. એમને ટાઈમ બાય ટાઈમ દિવસમાં 8 વખત એમને અલગ અલગ ભોગ લાગે. રાઈટ, એટલે મૂર્તિ હોય તો આવી જે સેવા છે એ ભક્તો કરતા હોય છે. યસ, 4 વસ્તુ. પત્ર એટલે તુલસી દળ ભગવાનને બહુ પસંદ છે. પરેશ પ્રભુ એકવાર કીધું હતું ને. પછી ફૂલ, સુગંધવાળા ફૂલ ખાસ કરીને ભગવાનને ખૂબ પસંદ છે. ફળો પસંદ છે. જલ અથવા દૂધ પસંદ છે ભગવાનને. હંમેશા તુલસી દળ મૂકીને કરવું. સુદામાજી જુઓ તમે, પૌવાની પોટલી લઈને ગયા હતા અને ભગવાને પ્રેમથી આપી છે. કેવી આરોગ્ય છે. સબરીજીના એઠા બોર રામ ભગવાને કેવા ખાધા છે. લક્ષ્મણજી કે આ ડોશીને ખબર નથી પડતી કે મારા ભગવાનને એઠું ખવડાવે છે, પણ ભગવાન કેટલા પ્રેમથી ખાય છે. રાઈટ, ગજેન્દ્ર જ્યારે ભગવાનને એક પુષ્પ ચૂંટીને આપે છે, કમળ, તો ભગવાન હાજર થાય છે અને હેન્ડ ટુ હેન્ડ ડિલિવરી લેવા માટે. રાઈટ, ને કૃષ્ણાજી ઉજાણી કરે છે. આ દ્રશ્ય તો બહુ જ ફેમસ છે. પ્રભુપાદ પોતે કેટલું મહેનત કરીને બનાવતા હતા, આપણે જોયું હતું. રાઈટ, બીજાને પણ ખવડાવતા હતા. યશોદા મૈયા ખવડાવે છે. તો આપણને એમ થાય કે આપણે આ બધું ધરાઈએ તો આપણે બધી વાનગીઓ કેવી રીતે બનાવીએ. તમે જુઓ કેટલું બનાવ્યું છે ભગવાન માટે. એકદમ તમે જેને ભગવાનને ધરાઈ શકાય એવી સેંકડો વાનગીઓ છે. તમે ધારો એટલી વાનગી, અને એનાથી પણ ટેસ્ટી તમે બનાવી શકો જે તમે નોર્મલ બનાવતા હોય એના કરતા. તો અહીંયા આગળ એક જ મુદ્દો છે સૌથી મોટો, કે ભગવાન જે છે એમને કંઈ ખાવું નથી, આપણી પાસે કંઈ લેવું નથી, એમને કશી ભૂખ નથી. બરાબર, પણ ભગવાન જે છે એમને ભક્તિ જોઈએ છે. જો આપણે ભક્તિથી પ્રેમથી આપશું તો ચોક્કસ લેશે. એટલે આપણે ભક્ત બનવાનો પ્રયત્ન કરશું તો ભગવાન આપણા હાથેથી લઈ લેશે. આપણા શું કામ ભગવાનને ધરાઈએ છીએ? આપણા મનને શુદ્ધ કરવા માટે ધરાઈએ છીએ. રાઈટ, નહીં તો ભગવાને આગળ કીધું એમ એ શું થાય? પાપ થઈ જાય અને ચોરી થઈ જાય. રાઈટ, અને ભક્તિમાં આગળ વધવા માટે એકચ્યુઅલી આપણું સાયન્સ હજી શોધી નથી શક્યું કે આપણા મગજનો એવો કયો પેશીઓ કે કોષ છે કે સેલ છે કે જે આપણને સ્પિરિચ્યુઅલી અફલિટ કરે છે. એટલું નથી થયું, પણ પ્રભુપાદ લખે છે, તમે બધા વાંચજો, કે એવી સૂક્ષ્મ આધ્યાત્મિક પેશીઓ છે જેને કહેવાય કે વેરી ફાઇન સ્પિરિચ્યુઅલ ટિશ્યુઝ. કેમ બધા લોકોને બધું આ જ્ઞાન લેવા માટે ઈચ્છા નથી થતી? કેમ અહીંયા આગળ આપણે આટલા જ છીએ? તો એવી જે ફાઇન સ્પિરિચ્યુઅલ ટિશ્યુ છે એનું ડેવલપમેન્ટ જે છે એ થાય છે. રાઈટ, અને ભગવાન કહે છે આગળ, યત કરોશી યદ સ્નાસી યદ જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુ સ્વમદર્પણ. જે કંઈ પણ ખાય, જે કંઈ પણ કરે, જે કંઈ પણ દાન કરે, તપસ્યા કરે, બધું મને અર્પણ કર. રાઈટ, આપણે શું કરવાનું છે? ભગવાનને અર્પણ કરવાનું છે. જે કંઈ પણ કાર્ય કરો, ગૃહિણી ઘરમાં સાફ કરતી હોય તો એમ વિચારે કે ભાઈ આ ઘર જે છે એ કૃષ્ણજીનું ઘર છે એટલે હું સાફ કરું છું. એમને મજા આવે અહીંયા આગળ કે ભાઈ અહીંયા રહેવાનું. હું ખાવાનું બનાવું છું તો શેના માટે? કે કૃષ્ણજીને ભોગ લગાવવાનો છે, એના માટે ધરાવું છું. રાઈટ, હું નોકરી જઉં છું, પૈસા કમાવું છું શેના માટે? કે ભગવાને આપેલી આ જવાબદારી નિભાવવા માટે, અને જે કંઈ પણ એમાંથી હું ભગવાનના કાર્ય માટે આપી શકું એના માટે. કંઈ પણ તમે એન્ડેવર લખો, એ બધા એન્ડેવરને ભગવાન કહે છે પ્લીઝ સરેન્ડર ટુ મી, મને સમર્પણ કરી દે. રાઈટ, सम्मोहम सर्वभूतेषु नमे द्वेष्योस्ति न प्रिय ये भजन्ति तु माम भक्त्या मयि तेतेषु चाप्यहम. જે મારી ભક્તિ ભાવે સીમા કરે છે એ મારો મિત્ર છે. ભગવાન કહે છે હું ભેદભાવ નથી કરતો. બરાબર, ભગવાને હવા બધાને આપેલી છે. ગમે તેવો દુષ્ટ પાપી હોય તો એને ઓક્સિજન બંધ નથી કરતા ભગવાન, એનો સૂર્યપ્રકાશ એનો બંધ નથી કરતા, એનું પાણી બંધ નથી કરતા. રાઈટ, પણ જે મને ખરેખર પ્રેમથી મારી નજીક આવવાનો પ્રયત્ન કરે છે, ભગવાન કહે છે મને અત્યંત પ્રિય છે, એ મારો મિત્ર છે ને હું એનો મિત્ર છું. અને અહીંયા આગળ ભગવાન જે છે એક બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહે છે, અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિસ. એટલે ક્યારેક એવું લાગે કે ભગવાનના ભક્તો જે છે ને, કે આ ભક્ત છે ને એનામાં આ અવગુણ છે, એનામાં આ ખામી છે, અથવા તો એ આ કામ કરે છે ને ખોટું કરે છે. આમ ના થાય. આપણને ઘણીવાર એવું લાગે, કારણ કે આપણે બધા અપૂર્ણ છીએ. બરાબર, કોઈ કંઈ આજે પૂર્ણ ભક્ત નથી બની ગયા. દરેકમાં કોઈને કોઈ ખામી હોય, પણ ભગવાન જે કહે છે કે આપણે એની ખામી નથી જોવાની. કેમ?
તો ભગવાન કે અત્યંત ધૃણાસ્પદ કરનાર કોઈ મનુષ્ય પણ જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો એને સાધુ માનવું, કારણ કે સમ્યક વ્યવસ્થિત હોય છે, એને ડિટર્મિનેશન લીધું છે, દ્રઢ નિશ્ચય લીધો છે કે મારે ભગવાનનું ભક્તિ કરવી છે, હું એમના ચરણમાં જવું છે મારે. તો એવું જે નિર્ણય કરે છે, ભલે એનામાં 10 ખોડ હોય ને ખાપણ હોય તો પણ આપણે સમજવું કે એ સાધુ છે. ભગવાન એવું કહે છે, અહીંયા જગાઈ મદાઈનો દાખલો છે, ક્યારેક લઈશું આપણે. કેમ એવું કરવું જોઈએ? ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શાશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. ભગવાન કહે છે હું ઘોષણા કરીશ ને તો કદાચ કોઈ માને નહીં, કારણ કે મેં યુદ્ધના મેદાનમાં એવું કીધું હું લડીશ નહીં, પણ ભીષ્મ પિતામહનું જે ઈચ્છા હતી કે હું મારું વચન તોડું એટલા માટે, અને અર્જુનને બચાવવા માટે મેં પૈડું ઉપાડી લીધું, બરાબર. તો ભગવાન કહે છે કે હું જે છે ઘોષણા નથી કરતો, તું ઘોષણા કરી દે કે મારો ભક્ત જે છે એનો કદી વિનાશ નહીં થાય. ભગવાન ગેરંટી આપે છે, અને એ પણ ભક્તના મુખે. પ્રભુપાદ આમાં બહુ સરસ લખે છે કે ભલે તમે કશું ના કરી શકો જીવનમાં, પણ કોઈ ભક્તના જો આશીર્વાદ તમને મળી જાય ને કે તને ભગવત પ્રાપ્તિ થશે તો 101% થશે. આપણે દાખલો નૃગ રાજામાં જોયો હતો, બરાબર ને. નૃગ રાજાને આમ બીજા બધા ઘણા બધા કામ કર્યા એને, પણ એક ભક્તએ જેને એને મંદિર બનાવી આપ્યું એમને, એને આશીર્વાદ આપ્યા કે તમને એક દિવસ ભગવાનના દર્શન થશે. તો ગલીલ રૂપમાંથી કાઢવા માટે ખુદ શ્રી કૃષ્ણ આવે છે. તો એવી રીતે અર્જુનને કહે છે તું જાહેરાત કરી દે, કારણ કે ભક્ત જે બોલે ને ભગવાન કરે છે, એમાં ભગવાન કશું જ પ્લસ માઇનસ ના કરી શકે, રાઈટ. ભગવાન પોતે બોલે તો ભગવાન કે કદાચ એવી પરિસ્થિતિ આવે કે મારે ન કરવું પડે, પણ ભક્ત કે એ કરવું પડે. અને એવો વ્યક્તિ જે છે ભલે ગમે તેવો જેને કહેવાય દુરાચારી હોય, એ તુરંત ધર્માત્મા બની જાય છે, એવું ભગવાન કહે છે. અને છેલ્લો શ્લોક આ અધ્યાયનો, અને આમાં 4 વસ્તુઓ જે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ જે છે, આધ્યાત્મિક વિજ્ઞાન એનું આ છે. આમ સાંભળવામાં થોડી સરળ લાગે, પણ તમને બધાને વિનંતી છે એકે એક શબ્દ 1 વાર નહીં, 2 વાર નહીં, 3 વાર વાંચજો આના ભાવાર્થ. પ્રભુપાદના જે શબ્દો છે ને બહુ જ પાવરફુલ છે. મન મના ભવ મદ ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તૈવમ આત્માનમ મત્પરાયણ. શું કરવાનું? ભગવાન કે મન મના ભવ, તારું મન મારામાં પરોવવું. મન પરોવવું એટલે આમ અઘરું લાગે આપણને, બરાબર. વાયુ રેવસુ દુષ્કરમ, પણ હરે કૃષ્ણનો મંત્ર કરો, ઈઝી થઈ જાય. મદ ભક્તો, ભવ મદ ભક્તો, મારો ભક્ત બન. ભક્ત બનવા માટે શું કરવી પડે? કોઈ પણ સેવામાં આપણે આપણી જાતને પરોવી દઈએ. પછી મદ યાજી, મારી પૂજા કર. મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. 4 વસ્તુ કરીશ તો ભગવાન કહે છે કે નક્કી મને પ્રાપ્ત કરીશ, 100% ગેરંટી. મન મના ભવ મદ ભક્તો, મન આપણે ભગવાનમાં રાખવું. અને આ 4 વસ્તુ સરળ કેવી રીતે થાય? સત્સંગથી થાય. સારો સંગ, સારી કંપની મળી જાય ને, બેસ્ટ. બુક પણ એક કંપની છે, રાઈટ. પ્રભુપાદના પુસ્તકો એક કંપની છે. આપણે અહીંયા આગળ એકબીજા સાથે સમય કાઢીએ પણ એક કંપની છે. તો આ કરવાથી મન મના ભવ, જો આને મન એમાં રાખ્યું છે. મદ ભક્તો, ભગવાનને ભોગ લગાવો, એ ભગવાનની ભક્તિ કરવા બરાબર છે, બરાબર. મદ યાજી, અહીંયા આગળ જુઓ પ્રભુપાદ આરતી ઉતારી રહ્યા છે, આપણે સરસ ભગવાનને યજન કરીએ. અને મામ નમસ્કુરુ, જો પ્રણામ કરી રહ્યા છે. આ 4 કરીએ તો ભગવાન કહે છે નક્કી મારી પાસે આવીશ. તો ભગવાન સાથેનો જે સંબંધ છે એ સૌથી સારામાં સારો સંબંધ છે. આપણે બધા સાથે મળીને સંબંધ વિકસાવવાનો પ્રયત્ન કરીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ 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 રામ